सहनावतु सहनौभुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ पार्थाय प्रतिबोधितां भगवता नारायणेन स्वयं व्यासेन ग्रथितां पुराणं मध्ये महाभारतम् अद्वैतामृतवर्षिणीं भगवतीं अष्टादशाध्यायिनीं अम्ब त्वामनुसन्दधामि भगवद्गीते भवद्वेषिणीं यं ब्रह्मा वरुणेन्द्ररुद्रमरुतः स्तुन्वन्ति देव्यैस्तवै वेदैः साङ्गपदक्रमोपनिषदैः गायन्ति यं सामगाः ध्यानावस्थिततद्गतेन मनसा पश्यन्ति यं योगिनः यस्यान्तं न विदुःसुरा सुरगणाः देवाय तस्मै नमः। ॐ नारायणः परो व्यक्तात् अण्डमव्यक्तसम्भवम् अण्डस्यान्तस्त्विमे लोकाः सप्तद्वीपा च मेदिनी। श्रीभगवानुवाच इदं तु ते गुह्यतमम् प्रवक्ष्याम्यन सूयवे ज्ञानं विज्ञानसहितम् यज्ञात्वा मोक्ष्यसे शुभात् राजविद्या राजगुह्यम् पवित्रमिदमुत्तमम् प्रत्यक्षावगमं धर्म्यम् सुसुखं कर्तुमव्ययम् इदं तु ते गुह्यतम वक्षामि। गुह्यतम अत्यंत गोपनीय एवं ज्ञान होता ने अर्जुन कहवा जई रह्यो छे। तुमने बहु भालो छे, तुम्हारो भक्त छे, तुम्हारो सखा छे, मने प्रिय छे, एटले हुं तने कहू छु। जो हुं कहू के भगवान मने वालो छे ए तो एक वस्तु छे, पण भगवान ज्यारे के आ मने वालो छे त्यारे जरा खास वस्तु थई जाय ने के अर्जुन तू तो मारो भक्त छे, तुम्हारो सखा छे, तुम्हारो प्रिय छे, मने बहु वालो छे, एटले हुं तने कहू छु। इष्टस्मि दृढमति ततो वक्ष्यामि ते हितम्। इष्ट छे, दृढ इष्ट, बहु वालो छे मने। तो गुह्यतम
व्यवहार करता हो ये अने पति के पत्नी के कोई पण व्यवहार में परस्पर ने साथे ने असंगता से व्यवहार करता हो तो प्रेम तो के व्यवहार तो जो थतो है वो ज करवो जोइए। बाहर थी एवं कहवानी के बतावानी जरूर नहीं कहते हूँ तो असंगत छो तारी जोड़े खाली खाली नाटक करो जो एवं ना कहवो जो असंगता अंदर थी पूरी पूरी राखवी जो छता व्यवहार जो योग्य हो करवो जो गुस्से तमाम छुपावानी वस्तु छे। नौकरी धंधो वेपार करते हैं मणस वेपार कई लाभ ज लाभ थे नियम नहीं हानि थी सके खोट पाई सके नुकसान थी सके तो हानि लाभ में सामन रही हानि ठीक से लाभ थे ठीक से आज हानि कल लाभ थे आज लाभ से काले हानि थे तो हानि लाभ में समता जाळवी हूँ समत्व जाळवी रह्यो छुं ए गुह्यतम छे। जो कर्मचारी ने खबर पड़शे कि आप तो ठीक है हानि लाभ में सरखा छे तो ए सरखू काम नहीं करे ए समझे नहीं वेपार में खोट खोट कराई मुकशे। कर्मचारी ने कि बीजाओ ने ए जणावानी जरूर नहीं कि हूँ सामन छु अंदर थे सामन रही है तो आज ज्ञान है जो असंगता शीखवे सामनता शीखवे ये गुह्यतम से जाहिर करने वस्तु नहीं जेम कोई खजान आपने आप कहू कहो ना जल्दी मूकी दो पेलो आयु खानगी से जाहिर करवानी बात नहीं एम आ खानगी से जाहिर करवानी बात नहीं असंगता के समता के जे कई आम मेलवीए छे मारा पूरतु से नहीं के व्यवहार में जाहेरात माटे छे। गुह्य तमाम प्रवक्ष्यामि राजविद्या राजगुह्यम फरी पाचु गुह्य एति गुह्यतमं शास्त्रम इदम् उक्तम् मया न एतद्दूर्धा बुद्धिमान स्यात् कृतकृत्य श्रीभारत फरी गुह्यतमं। तो वारंवार भगवान गीता में कहे कि गुह्यतमं बहु खानगी है अर्जुन हूँ खास तने कहू छु एज वस्तु जो आम अह कहवा त्यारे एनु एक मूल्य हो बहार जी ने बधा जता रहे पछी एक जणे उभो रहीने कहवा आम इशारा थी बोलावीए ने अने कान में कही ने तो एने एम लगे कि हूं कई महान छु बात कई महान छे मैंने खास खानगी में कान में कही है गुह्यतम। तो राजविद्या विद्याओं ने राजा श्रेष्ठ विद्या है कारण के बधा विद्वानों पूजाय विद्वान सर्वत्र पूज्यते स्वदेशे पूज्यते राजा विद्वान सर्वत्र पूज्यते तो राजा पोताना देश में पूजाय छे अने विद्वान सर्वत्र पूजाय छे पण विद्वानों में पण जो ब्रह्म नो विद्वान होय तेनो श्रेष्ठ आदर थाय छे ब्रह्मविद पुरुष एटले विद्याओं में श्रेष्ठ विद्या कहेवामां आवी राज विद्या कहेवामां आवी राजगुह्यम अत्यंत गुह्य छे। ओहो अहीं मारा मां नजर में आवे भाष्योत्कर्ष दीपिकाकार लखे छे निरपेक्षम मुनिम शांतम निर्वैरम समदर्शिनम भागवत नो श्लोक छे भगवान पोतानु वचन छे निरपेक्ष अपेक्षा वगरनो छे मुनि मुनि एटले मुनि नो भाव जे धारण करी रह्यो छे शांतम शांत छे निरपेक्षम मुनिम शांतम निर्वैरम वैर वगरनो छे समदर्शिनम समदर्शी छे अनुव्रजाम्यहम नित्यम नित्यम पोयेत अंग्री रेणु भी भगवान कहे पाछळ पाछळ अनुव्रजामि सो राम गच्छति लक्ष्मण अनुगच्छति राम जाए छे लक्ष्मण पाछळ पाछळ जाए छे ने अनुसरवो अनु पाछळ जवुं अनुवाद एक फ्रेंच भाषा में बोले छे पाछळ पाछळ हूँ गुजराती में बोलू छु सो एना वचन नी पाछळ मारु वचन छे अनुवाद कहे छे तो अनुव्रजाम्यहम नित्यम हाँ नारायण कहे छे नित्य हूँ हमेशा एनी पाछळ पाछळ जाऊं छु। तो मंदिर में आपणे जईए ने पछी भगवान ने पगे लागीए पछी पहेलाना जमानामां एवो रिवाज हतो के प्रणाम करीने निकळीए पछी ओटले बेसीए नहीं अत्यारे मने खबर नथी होय छे के नहीं पण मंदिरमांथी निकळ्या पछी दर्शन करीने आवता होईए तो ओटले बेसवानो रिवाज होय छे ए छे ने माटे छे खबर छे એવું નથી ભગવાન મૂકવાયા છે આપણને નહીં આપણે અંદરથી આવજો કે દરવાજા પર પાછા ભરીને પાંચ મિનિટ
કે આપણે ઘેર આવ્યો હોય અને જાય, પછી આપણે અંદર સુધી કહીએ ચાલો જઈએ પતિ ગયો ચા નાસ્તા થઈ ગયા, પછી જાય પછી ત્યાં તો આવજો કહી દીધા પાછા દરવાજે પાછા ઉભા રહે પેલા મહેમાન, કેમ ક્યાંક આપણે મૂકવા આવ્યા છે ત્યાં સુધી, એટલે ફરી પાછા એ આપણને બે મિનિટ હેલો કે પછી જાય. નારાયણ આપણને મૂકવા દરવાજા સુધી આવ્યો છે, ઓટલા સુધી અનુવ્રજામી ભગવાન કે જો પાછળ પાછળ જાઉં છું. શેને માટે? પોયે એક અંઘરી રેણુ બિહી, એના ચરણની રસ ઉડે ને મારા ઉપર તો હું પવિત્ર થઈ જાઉં, એને માટે હું જાઉં છું. તે તમને કોઈ પાપના કરતા પવિત્ર થવું છે કેમ? હું થોડું થોડું તો કરું, આમ તો હું થોડી વધારે અંતર કરું છું. ભક્ત જયારે આવીને કહે છે કે હે ભગવાન હું તારો જ છું, બધું સાચો ભક્ત, તન મન ધન શક્તિ રોજ આમ ઘંટડી વગાડી હું નહીં, પણ દિલથી જયારે ભક્ત આવીને કહે છે કે નારાયણ હું તો તારો જ છું, મારે તારા સિવાય કોઈ આશરો નથી અને તારા સિવાય કોઈ શરણ નથી, એકમાત્ર તું જ મારું શરણ છે, તું જ મારો છે. નારાયણ કહે છે મેં ભી એસા હી હું, મેં ભી તુમ્હારા હું, હું તારો જ છું. પણ પેલો જયારે કહે છે ત્યારે હી મીન્સ ઇટ, એ ખરેખર કહે છે કે નારાયણ હું તારો છું. નારાયણ તો જેટલા એટલા એવું જ કહે છે કે હું તારો છું, અંતે કરે છે નારાયણ છેતરે છે. એટલે નારાયણ કહે છે કે મને ખબર છે કે હું છેતરું છું, એટલે હું એની પાછળ પાછળ જાઉં છું કે મારું આ જૂઠાણું છે ને મને માફ થાય, હું જે પાપ કરું છું જે અંજાઈ કરું છું એ માફ થાય, એટલા માટે હું પાછળ પાછળ જાઉં છું. તો પોયે તંગરી રેણુ વિહી, હવે આ જ્ઞાનીના તો વખાણ જ શા કરવા, નિરપેક્ષ મુનિ શાંત નૈર્વાય સમદર્શી નારાયણ જયારે એના ચરણથી પવિત્ર થવાની આશા, ચરણની રસથી પવિત્ર થવાની આશા રાખે છે, તો પછી એ જે જ્ઞાન ધરાવે છે એની મહાનતા વિશે તો કેવો શું. રાજવિદ્યા રાજગુહ્યમ એના સમર્થનમાં ટીકાકાર આ શ્લોક ઉદ્ધૃત કરે છે. વાહ પવિત્ર એકદમ ઉત્તમ શ્રેષ્ઠ પવિત્ર છે, બીજી બધી વસ્તુ કરતા વધારે પવિત્ર કરનારી આ વસ્તુ છે. પ્રત્યક્ષ અવગમમ એમાં જે સુખ મળે છે ને એ પ્રત્યક્ષ છે, અનુભવાય છે. જો આપણે નાના હતા, થોડા મોટા થયા, થોડા મોટા થયા, આપણી સમજમાં પરિપક્વતા આવતી ગઈ, આપણે શાસ્ત્રોનું શ્રવણ કરતા ગયા અને શ્રવણ કરતા કરતા શ્રવણ જેનું કરીએ છીએ એને ધીમે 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 જીવનમાં કંઈક કંઈક અંશે એને પ્રવેશ આપતા ગયા. તો પહેલા જે નાની નાની વસ્તુ માટે ઝઘડો કરતા હોઈએ, ફરિયાદ કરતા હોઈએ, ક્લેશ કરતા હોઈએ, અંદર બહાર ના બોલીએ, અંદર બળબળ કરતા હોઈએ, આવું બધું જાત જાતનું થતું હોય, ધીમે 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 એમાં ફેર પડતો જાય, એટલી ફરિયાદો ઓછી થતી જાય, ક્લેશ ઓછો થતો જાય, રાગ દ્વેષ ઓછા થતા જાય અને જરા અંદર પણ આપણને સારું લાગતું જાય, પ્રસન્નતાનો અનુભવ જરા જરા વધતો જાય, તો આનો અનુભવ તો આપણને પોતાને છે ને, કોઈએ કહેવું પડે છે કે હવે તું પ્રસન્ન થયો છે કે પ્રસન્ન થા? ના, એવું નથી થતું, પ્રત્યક્ષ અનુભવ છે. અને પછી આપણને જ થાય કે એક જમાનામાં આવી વસ્તુ માટે હું એટલો દુઃખી થયો હોત કે દિવસો સુધી મને ખાવાનું ના ભાવ્યું હોત, આજે આ વસ્તુ મને કોઈ અસર નથી કરતી, ઠીક છે ચાલો ભલે જેને જે કરવું એ કરે, થોડું લઈ ગયા કઈ વાંધો નહીં, બોલી ગયા કઈ વાંધો નહીં, નથી બોલતા મોડું ચડાવીને ફરજ કઈ વાંધો નહીં, એ નહીં બોલતા આપણે બોલીશું, લઈ ગયા તો કઈ નહીં, એમાં શું આપણે માનીશું કે આપ્યું હતું, દાન કર્યું હતું, પ્રેમ કર્યો હતો, આપણા મિત્ર જ છે ને. એટલે ધીમે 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 જેમ જેમ આપણામાં પરિપક્વતા આવતી જાય છે તેમ તેમ આપણે પેલી પ્રસન્નતા માટે જે આશ્રિતતા છે ને એ ઓછી થવાનો અનુભવ કરતા જઈએ છીએ. પેલા નાની નાની વસ્તુ, પેલું કચુંબરમાં ગાજર કાપીએ ને, આપણે ઘરમાં ગાજર સમારે વચ્ચે કાઢી નાખીએ, એ તો પેલું ખચા ખચા બધું કરી નાખે, એટલે પછી આપણે ઘરમાં આવું કેવું ગાજર સમાર્યું છે, વચ્ચે નું ખવાતું હશે, એવું કહે છે કે એનાથી પિત્ત થાય મને ખબર નથી, પણ એવું કહે છે આપણે ખાઈ લઈએ, એમાં શું હવે વેદાંત, આપણે આમ તો ના જ ખાવું જોઈએ, ના જ ખાઈએ, પણ આપણે તો વેદાંતમાં ભણીએ છીએ રોજ કે થોડું થોડું ચલાવી લેવાનું, વાંધો નહીં ચલાવી લઈએ અને કપરાટ કર્યા વગર હસતે મોડે પ્રેમથી, એવું છે આટલા બધા માણસમાં કેવી રીતે કરે, આ મુકેશ સમારી નહીં મોટી વાત છે. તો જેમ જેમ આપણામાં આ શાસ્ત્રોનો પ્રવેશ થતો જાય છે તેમ તેમ આપણે પ્રત્યક્ષ અનુભવ કરતા જઈએ છીએ કે મારી પ્રસન્નતા આમ પેલી સુંદર કડી વિકસતી હોય ને એમ મારું મુખ કમળ વિકસતું જાય છે, વિકસતું જાય છે, વિકસતું જાય છે, પ્રત્યક્ષ આવગમાં પ્રત્યક્ષ અનુભવ થાય છે. સુસુખમ કરતું અવ્યયમ
मधुसूदन सरस्वती जी महाराज लखे छे भाई, सुसुखम करतुम गुरुपदर्शित विचार सहकृते ने वेदांत वाक्य में सुखे ने करतुम शक्यम। सुसुखम करतुम एटले जाते थी जाए कि शू थाय, तो कहे छे कि ना गुरुजी महावाक्य नो उपदेश करे ए जे विचार नी पद्धति एमने दर्शावी छे ए विचार पद्धति ने अनुसरीने हूँ विचार करूं, अने एवो जारे विचार करूं त्यारे वेदांत वाक्य न सुखे न करतुम शक्यम। महावाक्य नो उपदेश करवामां आवे एना विषे हूँ विचार करूं, तम पदार्थ नो शोधन तत्पदार्थ नो शोधन खरेखर हूँ कौन छू, खरेखर नारायण कौन छे, अमारो ऐक्य एटले शुं, अमे आम आम छोटे जी ने एक थई जईए एवुं होय કે બે ઘડા તૂટી જાય અને બંનેને માટી બનાવી દઈએ પછી માટીનું પિંડ થઈ જાય, એવી રીતે એક થવાનો, એક કેવી રીતે થવાનો, અમે એક છીએ એટલે શું? આમ ગુરુજીએ જે દર્શાવ્યા છે એ પ્રકારથી વિચાર કરતા કરતા એ પોતે આ જ્ઞાનનો સાક્ષાત્કાર કે બ્રહ્મનો સાક્ષાત્કાર કરી શકે છે, એ રીતે સુસુખમ કરતું એટલે કર્મની દ્રષ્ટિએ કશું કરવાનું રહેતું નથી, ભલે માનસ વ્યાપાર અપેક્ષિત છે। प्रमाण वस्तु परतंत्र तो ये कहे कि ज्ञान जो थाई छे आ करण ना फूल नो ज्ञान मने थाई, बराबर मारी सामे आ फूल छे, आंखो छे, ठीक ठीक प्रकाश छे देखाय एवो, तो आ सामे फूल पड्यो होय અને એના દર્શન માટેની બધી શરતો પૂરી થતી હોય કે પ્રકાશ છે અને આંખો છે અને નજર સામે છે, તો એનું જ્ઞાન થવા માટે મારે કોઈ પ્રયત્ન કરવો પડે કે ના કરવો પડે? આ ફૂલ મારી સામે છે, મારી આંખો ખુલ્લી છે, પ્રકાશિત છે પદાર્થ અને મારી નજર એની સામે છે, ત્યારે એનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે કે આ ઓળખાવા માટે હું ઓળખું છું કે કરણનું ફૂલ છે, ત્યારે આને ઓળખવા માટે પ્રયત્ન કરવો પડે કે ના કરવો પડે? કેમ ના કરવો પડે? એ લખે છે પ્રમાણ પરતંત્રત્વાત વસ્તુ જ્ઞાનસ્ય, આ વસ્તુનું કરણના ફૂલ તરીકે જ્ઞાન થવું એ શેને અધીન છે? આંખ આંખ પ્રમાણ છે, રંગ રૂપના જ્ઞાન માટે આંખ પ્રમાણ છે અને જ્ઞાન પ્રમાણને પરતંત્ર છે એટલે કે અધીન છે। એટલે આંખ આની સામે જુએ તો મારી ઈચ્છા હોય કે હું ના જોઉં ને ના ઓળખું પણ જોવાય ને ઓળખાય જ, પરતંત્ર નો તેવો થયો। શબ્દ હોય અને કાને પડે કે ગાય ભાંભરે છે એટલે મારી ઈચ્છા હોય કે નહીં ઓળખાય છે, ગાય ભાંભરે છે, હાથીનો ચિત્કાર છે, ઘોડાનો હણહણાટ છે, શિયાળની લાળી છે, હા શિયાળ લાળી કરે છે, શબ્દોને ઓળખતા જઈએ ને ભૂલી જઈશું। તો કાન કહે છે આવું છે માટે છે, પછી હું નક્કી કરું કે ના આ ઘોડાનો હણહણાટ ને આને હાથીનો ચિત્કાર એવું ના થાય, પ્રમાણને પરતંત્ર છે એમ મહાવાક્ય ગુરુજીના મુખથી ઉચ્ચારાય ત્યારે પ્રમાણ છે અને મારા સ્વરૂપની ઓળખ થવી એ પ્રમેય છે। તો સ્વરૂપનું જ્ઞાન થવું પ્રમાણને પરતંત્ર છે, જેમ આના ઓળખવામાં કોઈ પ્રકારનો શ્રમ નથી, જરા આમ નજર કરીને જોઈ લીધું ખબર છે કરણ છે બસ, એમ ગુરુજીના મુખથી ઉચ્ચારાતું વાક્ય મહાવાક્ય પ્રમાણ છે અને એના દ્વારા સ્વરૂપની ઓળખ થવી, એમાં ન થવામાં મને પસંદગી નથી, એ સ્વરૂપની ઓળખે થવું જ પડશે કારણ કે જ્ઞાન પ્રમાણને પરતંત્ર છે। સુસુખમ કર્તુમ એનો અર્થ કર્યો કે સુખેથી સરળતાથી, એટલી સુખથી ને સરળતાથી જે મારી ઈચ્છા હોય કે નથી જાણવું તો મારે જાણવું જ પડે, એવી રીતે આ જ્ઞાન થાય છે અનાયાસ સાધ્ય। તેથી આવું હોય છતાં પણ એ જ્ઞાન છે એ ઓછા ફળવાળું હોય કે ના, એ મહાન ફળવાળું છે। અને વળી આવું સરળતાથી મળતું હોય તો પછી એ જલ્દી નાશ પામનારું છે, કારણ કે મહાન કર્મોના ફળો પણ નાશ પામે છે, અમે જોયું છે, ગમે તેટલું મોટું કર્મ હોય
तद्यथा यह कर्मचितो लोक क्षीयते एवमेव मूत्र पुण्यचितो लोक क्षीयते आवे तो क्या छंद के मामला चालू है आज चालू है तद्यथा यह कर्मचितो लोक क्षीयते एवमेव मूत्र पुण्यचितो लोक क्षीयते कर्मथी प्राप्त था तो कोई पण फल नाश पामे छे तो स्वर्ग पुण्य रूपी कर्मथी ज प्राप्त थाय छे पण नाश पामशे पुण्य करी अमरापुरी पाम्या अंते चौरासी मां हिरे तो पुण्य करी करी ने गमे तेटलू मोटू फल प्राप्त करिए तो नाश पामे छे तो तमारो ज्ञान वालो फल नाश ज पामशे ने अव्ययम ना ए बधा नाश पामशे पण आ नहीं पामे एने माटे पण यवाइत दक्षिणम गार्ग्य अविदित्व अस्मिन लोके जुहोते यजते तपस्तप्यते बहुनि वर्ष सहस्राणी अंतवती वर्ष तद्भवती हजारों वर्षो सुधी मानस हे गार्गी आ ब्रह्म ने जाण्या वगर आ लोक में यज्ञ करे छे तप करे छे साधना करे छे वर्षो न वर्षो सुधी एनु कशुज फल थतु नथी बधुज नाश पामवा वाळु अंतवान फल छे आ फल एवुं नथी नारायण न स्वरूप नु ज्ञान प्राप्त कर्यु छे त्यारे पछी नाश नथी पामतो आवुं कहेवानो हेतु शो छे तस्मात सर्वोत्कृष्टत्वात् श्रद्धेयम् एव आत्मज्ञानम् कारण के सर्वथी उत्कृष्ट छे श्रेष्ठ छे अने माटे आत्मज्ञान में श्रद्धा राखवी ज जोईए आ आत्मज्ञान नी श्रद्धा एटले एक तो आत्मा नामनी वस्तु छे केयम प्रतिविचिकित्सा मनुष्य अस्तित्व की नायम अस्तित्व चाहिए गई एतद् विद्या मनुष्य श्रस्तया हम वराणामेश वरस्तुतिया नचिकेता यमराजा ने पूछे छे के वो सांभळ्यु छे प्रेते मनुष्य या यम विचिकित्सा अस्ति मरता के मरेला मानस ना विषय में संशय छे अस्तित्व के नायम अस्तित्व चाहिए के केटला कहे के मरिया पछी रहे छे आत्मा केटला कहे के नथी रहेतो ले आत्मा छे के नहीं कोण जाने छे खबर नथी एना विषय अनिश्चितता होय छे तो एक तो आत्मा छे एवो निश्चय बीजो ये आत्मानु ज्ञान थई शके छे एवो निश्चय त्रीजो आत्मानु ज्ञान शास्त्र थी थई शके छे एवो निश्चय चौथो शास्त्रना वाक्योनो उपदेश गुरुजी वडे थाय त्यारे उपदेश ज्ञान थाय छे पांचमो निश्चय पछीनो निश्चय सौथी अगत्यनो निश्चय ए ज्ञान मने पण थई शके छे बद्धा निश्चय थाय खरा वात तो साची छे हा आत्मा छे आत्मानु ज्ञान छे गुरुजी छे शास्त्र छे बधुं पण ए तो एने माटे अधिकारी होवा जोईए आपणे थोड़ा अधिकारी छे एटले आपणने ना थाय आपने आपनी वात जुदी छे स्वामीजी आपने बधुं ज्ञान थई शके पण के अमे तो संसारी रह्या पचास वर्ष पछी सांभळ्यो तो पाछा संसारी छे हा आटला वर्षोथी गुरुजी उपदेश शुं कर्यो शो कर्यो उपदेश शो कर्यो ए सांभळ्यो शुं अने मेळव्यो शुं कथा सुणी सुणी फूट्या कान तो अखान आवी ब्रह्म ज्ञान आंधळो ससरो ने क्षण घटवो कथा सांभळवा चाल्यु सौ पछी कीधु कशु ने सांभळ्यु कशु आंख नु काजळ गाले घस्यु बोलो आ आ आखी जिंदगी सांभळ सांभळ कर्यु तो कर्यु शु एनु एक पारस मळे लई चटणी वाटी बस कशु नथी कर्यु नही अमे सांभळ्यु रोज जई गया था पारस मळे लावीने कर्यु शु पछी चटणी वाट वाट करी तो एवं ना थाय आमा श्रद्धा जन्मे के आ उत्तम मां उत्तम वस्तु छे अत्यंत अनिवार्य छे वस्तु आ जे थई रह्यो छे एनो लाभ आपणने खरेखर मळे आनी समज मळी अने आनी इन्फोर्मेशन माहिती मळी ने श्लोको आवडी गया श्लोकोना अर्थोनी संगति लागी गई ने आ बधुं एटलाथी संतोष पाम्या आचार्यो नथी आपणा इच्छे छे के ए मारो जीवन मारो हूँ ज मारो मारो पर्याय बनी जाए हूँ एटले ब्रह्म विद्या एवो थई जाए एवी एमनी इच्छा छे अने एटले कहे छे के आत्मज्ञान विशे श्रद्धा अर्जुन तो समझ के तस्मात एटले सर्वोत्कृष्ट सर्वथी श्रेष्ठ ज्ञान छे अने तने एम होय के मने आत्मानु ज्ञान तो थयुं पेलू तो रही जोयुं ने पेला लोकोने अरे मन तो पेलो स्मार्टफोन वापरता ना आवडे लो मोटा ब्रह्म ज्ञान तो थई गयु अने पछी जरा इसे ठीक करिए तो इसे क्या करना है मोटा महात्मा ने पकड़ावे फोन के गुरुजी पेला फोन छे तो गुरुजी आ मुंह तो करी लगाड़े ना करे हे तो बता होशियार भाई ना तो उनको बोलो कि मानो के आम करी लगाड़े ऐसे नहीं गुरुजी ऐसे लगाया जाता है तो एटली खबर ना पड़ती हो तो पछी गुरुजी ने ना थाय के हाय हाय मन तो आटलू ही नहीं आवड़त
કે ના જરે ના ઉડલે તો ડબલું પાછું માર નથી જોયું, એના વગર અધૂરા નથી રહી ગયા. હા, આ પૂર્ણતાનું જ્ઞાન છે, પૂર્ણતા પ્રદાન કરનાર, પૂર્ણતાની આત્મ સ્વરૂપે ઓળખ કરાવનારું જ્ઞાન છે. અને એટલા માટે એ પૂર્ણતાના જ્ઞાનમાં આવા તેવા નાના મોટા છમકલા હોય તો એ ઠીક છે, ના હોય તો એ ઠીક છે. એકડાની આ પાછળના મીંડા એકડામાં ઉમેરો કરનારા નથી. આ એકડો પૂર્ણતાનો એકડો છે. સામાન્ય એવું છે કે આગળ મીંડા હોય તો કિંમત ના હોય, અહીં તો એકડાની પાછળ મીંડા હોય તો એ મીંડા જ છે, આગળ હોય તો એ મીંડા જ છે. કારણ કે હું એક છું અને પૂર્ણ છું એવું જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી દુનિયાની કોઈ ભાષાનો કે કોઈ ગ્રંથનો કે કોઈ સાહિત્યનો કશું એ જ્ઞાન ન હોય ને તો એ વાંધો નથી. શાસ્ત્રી કુર્વંતી શાસ્ત્રાણી, મહાત્મા શાસ્ત્રની કે શાસ્ત્રના શબ્દોની પાછળ નથી ચાલતા, મહાત્માના ઉચ્ચારાયેલા શબ્દોની પાછળ શાસ્ત્રો રચાય છે. અને એટલા માટે કશું રહી ગયું કે ના જાણ્યું કે ના ઓળખાયું, આ વસ્તુઓ કે જયારે ચિંતાનો વિષય નથી બનતી. અર્જુન, તો ઓળખને શ્રદ્ધા રાખ, તારે જે મેળવવું હોય તેને માણસની ઈચ્છા છે કે મારે મેળવવું છે, તો આપણે બેસીને પણ નક્કી કરી નાખવું જોઈએ મારે શું જોઈએ છે. પૈસા, પ્રતિષ્ઠા, સત્તા, નામના, બીજું શું લોકોને જોઈતું હોય, ભાઈ સંતાન, વિદેશ યુરોપની એક ટૂર મારી આવી, જે કઈ મારે જોઈતું હોય તે. શ્રોત્રિયસ્ય ચ અકામહતસ્ય. તો પરિષદ કહે છે કે મનુષ્યનો એક આનંદ હોય, ગંધર્વનો એક આનંદ હોય, દેવગંધર્વનો આનંદ હોય, આઝાદ લોકનો આનંદ હોય, કે બ્રહ્માનો કે વિષ્ણુનો કે મહેશનો આનંદ હોય, એ દરેકે દરેક આનંદ આ શ્રોત્રિય અને અકામહત કામનાથી જે ગવાયો નથી એને પ્રાપ્ત જ છે. પેલો આટલું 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 કરતો કરતો ત્યાં પહોંચ્યો, જેટલો આનંદ મળ્યો, અને જુએ છે કે આ શો, એટલે પેલો આમ જુએ કે કેવો મને આનંદ મળ્યો, કે પેલો કેવો ફિક્કર વામણો દેખાતો હશે, કે તેવો એવો જ હસતો ને પ્રસન્ન છે. પેલો હજુ જરા ઊંચે જઈને જુએ છે કે આ તો પાછો એટલો જ નારાયણ પ્રસન્ન છે. પેલો હજુ ઊંચે જઈને જુએ છે આ તો એટલો જ પ્રસન્ન છે. એટલે આની પ્રસન્નતા કોઈની સરખામણી ફિક્કી પડેવી નથી, એવી મહાન પ્રસન્નતા. યસ યસ સૌખ્યાન બુદ્ધિ લેશ લેશ તૈમે શક્રાદેવ નિવૃતઃ, યસ ચિત્તે નિતરામ પ્રશાંત કદને લબ્ધામુદે નિવૃતઃ. યસ સૌખ્યાન બુદ્ધિ સુખના જે સાગરનો અનુભવ કરે છે ને એના લેશના લેશના લેશ માટે ઇન્દ્રાદી દેવતા પણ ફાંફા મારે છે. આ શંકરાચાર્ય મહારાજ લખે છે ભાગવત, તો એ આપણને પાછું થાય કે ભાગવતમાં તો ના, શંકરાચાર્ય મહારાજ મનીષા પંચકમમાં લખે છે. એટલે એના સુખના સાગરની આડે આ થોડો સંસારનો આનંદ, થોડો મટીરિયલ આનંદ, આ બધી વસ્તુઓ તો અત્યંત ક્ષુલ્લક છે. આવી આપણે જે કંઈ જોઈતું હોય એની ટર્મ્સમાં આની શ્રેષ્ઠતા સમજાય આપણને, કે બહુ ધનથી જે આનંદ મળે એ આનંદ આનું એક ટીપુ છે, બહુ પ્રતિષ્ઠાથી જે આનંદ મળે, બહુ સત્તાથી જે આનંદ મળે, બહુ વ્યાપથી આઢ્યો બીજો માણસને કોન્યો છે સદૃશો મયા, હું ધનાઢ્ય છું, હું જનવાન, મારા હાથની છે, આટલા લોકો કામ કરે, આટલી મોટી ફેક્ટરીઓ મારી છે, આમ જે કંઈ થવાનો આનંદ મને ગમતો હોય ને એ બધા આનંદો તો હસ્તી પગે પદે નિમગ્ના, હા આ બધાના પગલા તો હાથીના પગલામાં ક્યાંય સમાઈ ગયા એવો મહાન આ આનંદ. આ બધા કન્વિક્શનો છે ને આપણને નાના મોટા પેલા છમકલાઓથી બચાવશે. જ્યાં સુધી આપણને પેલા છમકલાઓમાં રસ પડે છે ત્યાં સુધી આ વસ્તુ હજુ આપણામાં પૂરું પોતાનું સ્થાન પ્રાપ્ત નથી કરી શકી. એટલે અર્જુનને ભગવાન વારંવાર કહે છે શ્રદ્ધા તો આ શ્રેષ્ઠ વસ્તુ છે, સર્વોત્કૃષ્ટત્વાત્ શુદ્ધેમ આત્મજ્ઞાનમ. આ આત્મજ્ઞાન દુનિયામાં પ્રયલ લબ્ધવા ચા પરમ લાભ માન્ય તેનાધિકમ તતઃ, આનાથી લાભ કોઈ ચડિયાતો છે નહીં, આનાથી પ્રાપ્તિ કોઈ ચડિયાતી છે નહીં, આનાથી જ્ઞાન કોઈ ચડિયાતું છે નહીં. આમ કોઈ પણ ટર્મ્સમાં જોવું હોય તો આનાથી ચડિયાતું કશું જ નથી. હવે આ વસ્તુ મને સમજાવવાનું કારણ શું? કારણ કે હું અત્યંત આસક્ત અને દત્તચિત્ત છું, કશાકમાં હું લાગેલો છું. પેલા માછીમાર ત્યાં માછલા પકડવા ધ્યાન કરે છે, હાથમાં દોરી પકડી, એટલે કઈ આવતા બ્રહ્મજ્ઞાન આપું, માછલા આપોશ, માછલી નહીં બ્રહ્મજ્ઞાન આપું છું, કેટલા માછલા આપશો? અરે માછલા નહીં બ્રહ્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન આપું છું, હે એ શું, મારે શું કરવું છે? એટલે એને એના માછલાની કિંમત છે ત્યાં સુધી તમારા બ્રહ્મજ્ઞાનને એને શું લેવા દેવા છે? કશો નથી.
એટલે કોઈક રીતે એનામાં બ્રહ્મ જ્ઞાનનું મૂલ્ય જન્મવાની રીત કઈ? કોઈ રીત નથી. હા, કૃષ્ણ ભગવાન રાહ જોવી પડી. અર્જુન જાતે શિષ્ય થઈને ના આવે ત્યાં સુધી ભગવાન જોતા રહ્યા, હે કૃષ્ણ, હે યાદવ, હે સખેતી, હે કાળિયા, ચાલ ફરવા જઈએ, ચાલ આપણે ઘોડા પર બેસીએ, ચાલ તરવા જઈએ, ચાલ સુઈ જઈએ ભેગા, એ આવતો રહે, ચાલ આપણે ખાવા બેસીશું બસ. અને નારાયણ જોયા કરે છે. અર્જુને અત્યાર સુધી ભયબંધી કરી, નારાયણ પાસે કશો જ ઉપાય નહોતો. નારાયણે પોતે સાક્ષી થઈને જોયા કર્યું કે અર્જુનને નથી કહી શક્યા કે તું જિજ્ઞાસુ બનને મારે શરણે આવો. એ રોજ જોડ્યો હતો, હા, રોજ મળતો હતો, રોજ ભયબંધી કરતો હતો, પણ ના કહી શક્યું. જયારે થયું ત્યારે પ્રહસન ની ભારતે એક રાહ જોતો હતો કે એક દાડો તો આવે જયારે સમજે કે હું કોણ છું. હવે કેવી રીતે કે કલ્યાણ હું ભયબંધ નથી, હું જરા મોટો માણસ છું, પણ ઇટ ડઝન્ટ વર્ક. એટલે એવી શ્રદ્ધા જન્મવી, એવું મૂલ્ય જન્મવું, એવી ઊંચાઈનો અહેસાસ જન્મવો બહુ જ મોટી વસ્તુ છે, બહુ જ મોટી. એ નારાયણની કૃપા હોય તો થાય ને ના હોય તો ના થાય. કૃપા કરવામાં નારાયણ કંજુસ પણ નથી, કૃપા કરવામાં નારાયણ પક્ષપાતી પણ નથી. ઇટ હેઝ ટુ બી અર્ન બાય એફર્ટ્સ. મારે ગંભીર પ્રયત્ન કરવો જ પડે છે. રામકૃષ્ણ પરમહંસ મહારાજ કહે છે કે માણસો સગા વાલા માટે ઘડા ભરી ભરીને આંસુ પાડે છે, નારાયણ માટે એક આંસુ પાડતા નથી કે નારાયણ એક દાડો વધારે ગયો અને તું હજુ ના મળ્યો. તો આ નારાયણ માટે આંસુ પાડીએ પણ આપણે ખાધે પીધે સુખી છીએ. ખાધે પીધે સુખી છીએ માટે નારાયણ યાદ ના આવતો હોય તો ખાધે પીધે સુખી છે એટલે સુખી કહેવાય કે ના કહેવાય, એને ઈશ્વરની કૃપા કહેવાય કે ના કહેવાય? જે માયા મને નારાયણથી દૂર રાખતી હોય એ માયા ઈશ્વરની કૃપા કેવી રીતે કહેવાય? જો પુણ્ય ભેગા થશે અને નારાયણ સ્મરણ નહીં જ થાય તો નારાયણને શંખ ચક્ર ગદા પદ્મ બધું જ રાખે છે. પછી જે ગદાના પ્રહારો થાય પછી આપણને યાદ આવી જશે એ ભગવાન એ બહુ આગ્યો. બસ સીધે સીધા ના સમજીએ, નારાયણ યાદ ના કરીએ. જો પુણ્ય થશે ભેગા તો નારાયણનો ઉપાય કરશે. શબ્દસ્વ આ શ્રેષ્ઠ છે શબ્દ રાખ, એવું કહેવા માટે આ જ્ઞાનની સ્તુતિ કરવામાં આવી. શ્રદ્ધા અવશ્ય સંપાદ્યમ, શ્રદ્ધા રાખવી અને શ્રદ્ધાથી આત્મજ્ઞાન જરૂર પ્રાપ્ત કરવું જ જોઈએ. તો પછી આ જ્ઞાન આટલું સહેલું છે અને સર્વથી શ્રેષ્ઠ છે એવું જ હોય તે બધા લોકો કેમ બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવા નહીં જતા હોય? ખરી વાત છે કે નહીં? આ રેતી કાઢે છે ને આ લોકો, રેતી કાઢે છે. પેલા એમને પૂછ્યું કે રેતીનું ખનન કરે છે શબ્દ છે તો ખટારાઓ લઈ લઈને સરકારની રજા લે ખરા, પણ રજામાં જે મર્યાદા હોય એ પૈસા આપીને એમને પતાવી દે અને પછી ફાવે એટલી રેતી અહીંથી લઈ જાય અને એક્સપોર્ટ કરે છે. એવું મને કહ્યું. પણ રેતી શેની માટે એક્સપોર્ટ કર્યું હું કઈ જાણતી નથી, પણ મને કહ્યું કે એને એક્સપોર્ટ કરવામાં આવે છે. અને એના માફિયાઓ હોય કે મન થાય કે તમને મને ખટારા દેખાય છે આટલા પડેલા લઈ જતા, તો સરકારને નહીં દેખાતા હોય તો કે એમના માફિયા હોય. અને કોઈ પણ ભલો માણસ અંદર પડે પુરસ્ કરી નાખે, કોઈ ને કોઈ ચાલે નહીં. તો આવી રેતી લઈ જઈને જે એમાં પૈસા વધારે મળતા હશે જે કઈ હશે તે, એને માટે કેટલી મહેનત કરે છે ને લોકો, કે જેને ખબર પડે. અને જો એવી ખબર પડે કે આમાં સોનું છે તો ખલાસ, આખી લઈને ઉલેચી નાખે, બધું જ કરી નાખે માણસો. આટલી મહેનત પછી પણ જો એમ લાગે કે આ વસ્તુ મહત્વની છે તો માણસ કરે છે, તો આ તો મફત મળે છે અને સર્વોત્કૃષ્ટ છે તો લોકો અહીં કેમ બધાને લાગી જતા હોય? ખરી વાત છે. બીજી બધી વસ્તુ કરવા માટે બધા લોકો ઢગલે ઢગલા પહોંચી જાય છે તો આ સરળ હોય તો એમાં કેમ નહીં કરતા હોય? અથવા શ્રદ્ધા હોય તો જ્ઞાન પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવ્યું અને એના દ્વારા મોક્ષ પ્રાપ્ત થાય છે એવું કહેવામાં આવ્યું અને અન્વય કહે છે. શ્રદ્ધા હોય તો જ્ઞાન થાય, જ્ઞાન થાય તો મોક્ષ થાય. હવે શ્રદ્ધા કેટલી મહત્વની છે બતાવવા માટે વ્યતિરેક કહેવામાં આવ્યો. વ્યતિરેક ઉલટું ઉલટું કે શ્રદ્ધા હોય તો સલાભ છે, શ્રદ્ધા ના હોય તો સૌ ગેરલાભ છે. એટલે શ્રદ્ધાથી જ્ઞાન નિષ્ઠા થાય અને જ્ઞાન પ્રાપ્તિથી મોક્ષની પ્રાપ્તિ થાય એવું અન્વયના મુખથી, એટલે કે આ છે માટે આ છે એ રીતે બદસ્તુતિ કરવામાં આવી જ્ઞાનની. હવે વ્યતિરેક મુખેના કે શ્રદ્ધા ના હોય તો શું થાય છે એ રીતે પણ જ્ઞાનની સ્તુતિ કરવામાં આવે છે. ત્રીજા શ્લોકમાં ભગવાન કહે છે
अश्रद्धानाः पुरुषाः धर्मस्यास्य परन्तप अप्राप्य माम् निवर्तन्ते मृत्यु संसार वर्त्मने। आत्मज्ञान नामनो आज धर्म छे मां श्रद्धा वाला लोकोने अने मनिष्ठ छे ने परम पद नी प्राप्ति थई छे। एवुं कयुं जेनाथी विमुख छे एमने संसार नी प्राप्ति थई छे ए आ श्लोक मां कहे छे। अश्रद्धानाः पुरुषाः श्रद्धा न राखनारा जे माणस छे, श्रद्धा केम नथी राखता एमां एमनो गुनो नथी। हा, कारण एवुं छे के मीठो जळ सामे छे તો લીલ થી ઢંકાયેલ ઉપર લીલ છે એટલે મીઠો જળ સામે હોવા છતાં લીલ થી ઢંકાયેલો છે, એને કારણે લોકો મૃગ જળ જે ચમાચમ ચમકે છે એના તરફ દોડે છે। એટલે આ નારાયણ આત્મા છે મારો, અજ્ઞાન થી ઢંકાયેલો છે એટલે એને ન જોવા કે ન ઓળખવાને કારણે માણસો અનાત્માના ચળકાટ તરફ દોડતા જ રહે છે। અને એમને કે ના દોડ સારું, પણ ક્યાં છે? પેલી લીલ દેખાય છે કે ક્યાં છે પાણી? આરો ચોખ્ખું પાણી તારા ઘરમાં જ છે? ના નથી, મારા ઘરમાં તો પાણી ટીપું નથી। અને પાછો દોડે, સાંભળવા ઉભો રહે, જરા આમ લીલ ને ખસેડે જુએ તો ને, તો કોઈ કરવાનો અવકાશ કે સમય એને છે જ નહીં, દોડે છે। કસ્તુરી મૃગ એની નાભીમાં કસ્તુરી છે, એ સુગંધ આવે છે એટલે સુગંધ ની પાછળ પાછળ દોડે, એને ખબર નથી પડતી કે મારી નાભીમાંથી આ સુગંધ આવે છે। એને એમ કે આ બસ રહી, આ રહી, આ રહી, હમણાં સુગંધ મળશે, દોડ્યા કરે છે। એટલે લોકો પોતાનું સ્વરૂપ છે આત્માનંદ, છતાં ન સમજવાને ન ઓળખવાને કારણે દુનિયાના નાના નાના વિષયોમાં આનંદનો અધ્યારોપ કે શોભના અધ્યાસ કરીને ત્યાં દોડ્યા કરે છે। અશ્રદ્ધાના હા, ધારો કે માણસો થોડા વિષયથી વિરક્ત પણ હોય અને ખરેખર પડ્યા હોય પાછળ કે મારે તો આત્માને જાણવો જ છે, એટલે પછી આમ જુએ કે આત્મા દેખાય છે, ફી દેખાય છે, પેણે દેખાય છે કે ના, કાંતિ સંભળાય છે, હું સાંભળી સાંભળીને આત્માને ઓળખું કે પ્રાપ્ત કરું, નહીં વાચાન મનસા પ્રાપ્તો શક્ય ન ચક્ષુષા, એ વાણીથી પ્રાપ્ત નહીં થાય, એટલે પ્રવચનો કરવાથી પ્રાપ્ત નહીં થાય કે સાંભળવાથી નહીં થાય, ન મનસા મનથી ચિંતન કર કરો તો આત્મા મળશે, નહીં મળે, ચક્ષુથી આંખોથી આમ બધે જોવા જોતો મળશે, નહીં મળે। એટલે એક તો એવું છે કે મળવાની ઈચ્છા જ ખાસ જન્મતી નથી, કારણ કે હવે આ બધું ઘણું મેળવવા જેવું છોડો ને આત્માની પાછળ શું કામ પડવું, એક વાત। બીજી વાત કે ધારો કે પાછળ પડ્યો તો મળતો નથી, પાછો કરવું શું? એ જોવાયેલા ને સંભળાયેલા ને સંઘાયેલા ને કઈ એનું કશું થતું નથી, તો પછી આત્માને માટે પ્રયત્ન આદરવો તો કેવી રીતે આદરવો, કરવો શું? એને સ્વીકાર કરવો તો કરવો કેવી રીતે, ઓળખવો કેવી રીતે, જોવો કેવી રીતે? એટલે શ્રદ્ધા નથી જન્મતી। એટલે ઉપનિષદમાં કહ્યું અસ્તિત્યવોપલબ્ધવ્ય તત્વભાવે ન ચોભયો અસ્થિ ઇતેવોપલબ્ધસ્ય તત્વભાવ પ્રસિદ્ધતી। કોઈક નારાયણની કૃપાથી અસ્થિ હતી, હા, પિંગળાને સંતમ સમીપે રમણ મૃતિપ્રદમ ભાગવતમાં એકાદશ સ્કંદમાં કથા વિપિંગળા વિષયાદી કે એક દાડો એ નિયમ પ્રમાણે રોજની જેમ સાંજે તૈયાર થઈને રાહ જુએ છે કે હમણાં એક પુરુષ આવશે, હમણાં આવશે અને મને આનંદ આપશે, પૈસા આપશે, આનંદ તો શું પણ પૈસા આપશે। એમ પેલો દૂરથી આવતો જોઈને આવ્યો અને આવે અને ઘરથી પસાર થઈ જાય, એના ઘરમાં ના આવે, નિરાશ થઈ જાય, આમ એક પછી એક પછી એક પુરુષ આવતા જાય છે, એના ઘરમાં નથી આવતા, ચાલ્યા જાય છે, પિંગળા અંદર બહાર આટાફેરા કરે છે। આમ કરતા કરતા એકાએક એના મનમાં કંઈક સ્ફુરણ થયું અને પિંગળા કહે છે સંતમ સમીપે રમણ મૃતિપ્રદમ વિહાય, સત એવો આત્મા મારો છે, મારો સમીપ છે, મારો હું છે, એની સાથે રમણ રતિપ્રદમ એ રતિપ્રદ આનંદ આપનાર છે, એને છોડીને હું મૂર્ખ આ પુરુષ અજ્ઞા હું અજ્ઞાની આમને ભજું છું, પુરુષોને ભજું છું, નૈરાશ્યમ પરમમ સુખમ એ પિંગળાના શબ્દો છે કે નૈરાશ્ય એટલે નિરાશ થવું એવું નહીં, નૈરાશ્ય એટલે બહારથી કે બહારના માણસોમાંથી સુખની આશા ના રાખવી એ પરમ સુખ છે,
नैराश्यम परमम सुखम पिंगला गए छे। ते पिंगला ने एकाएक आव ज्ञान केम थई गयो? हा आटला वखत सुधी ना थयो, हवे केम एकाएक थयो? कहे छे के दत्तात्रेय अवधूत એ દત્તાત્રેયના 24 ગુરુઓમાં એક પિંગળા ગુરુ છે, એટલે કે દત્તાત્રેય અવધૂત ત્યાં બાર કઈ ઝાડની નીચે ઉભા હશે અને એ જોતા હતા અને ઓળખાઈ જાય છે આમ તો કે આવી સ્ત્રી હોય એટલે કેવી રીતે ઉભી છે ને આમ તેમ એમના ધ્યાનમાં, કારણ કે એમને ગુરુ તરીકે લખ્યા તો ખબર તો પડી જશે ને કે આ વેશ્યા છે ને આવું બધું છે, પણ એમના પર પસાર થઈને હવા પિંગળા પર આવતી હતી એ દત્તાત્રેય ભગવાનનો એવો પણ સંપર્ક થયો ને એમાં એની બુદ્ધિ બદલાઈ, બાકી આટલો વખત એને હવે કેમ થયું? એટલે આ થાય તો થાય કેવી રીતે કોઈ જાણતું નથી, ના થાય તો ના થાય તો ના જ થાય નથી, અમને તો રોજ સાંભળીએ છીએ કશું થતું જ નથી, હે નથી થતું તો નથી થતું, બસ આ વસ્તુઓને કોઈ કાર્યકારણ સંબંધો છે જ નહીં, શ્રદ્ધા હોય તો હોય ના હોય તો ના હોય, બસ કોઈ પ્રકારનો સંબંધ નથી, પણ શ્રદ્ધા ના હોય તો જન્મમાં શું કરવું જોઈએ? એક તો નારાયણની પ્રાર્થના તો કરવી જ જોઈએ, પણ બીજું શ્રદ્ધા ધરાવનારા લોકો જે કરે છે જેવું કરે છે તે અને તેવું વગર શ્રદ્ધાએ કરવાનું આપણે શરૂ કરવું જોઈએ। મોટા સ્વામીજી મહારાજ છે ફિઝિકલાઇઝેશન ઓફ ધ એટીટ્યુડ્સ, એટીટ્યુડ એટલે મારા મનમાં જન્મેલી ભાવના વૃત્તિ વલણ, એવું મને જન્મ્યું છે કે મને પણ શ્રદ્ધા હોય તો સારું ખરું, હા મને કેવા લોકો પગે લાગે છે, કેવા પ્રસાદ લે છે, કેવા સેવા કરે છે, આ બધા કરે છે એ સારું છે, કરવા જેવું છે, હા મને પણ થાય છે કે મારી આવી શ્રદ્ધા હોત તો કેટલું સારું, તો મને એવી શ્રદ્ધા થતી જ નથી, જરાક પ્રયત્ન કરવા જો ને પાછળ રહેશી આવશે નો કર પગે શ્રદ્ધા પર, કોઈને પક્ષ ન ધોવાના, પાછું પગ ધોઈને પાણી પીવાનું, આવું ગંદુ કેટલું, પગ તો કેટલા ધૂળ વાળા હોય, એ ધોઈને પાણી પીવાતું હશે, એને એને ચાંદો કરાતો હશે, આવતી હોતું હશે, બધા કરતા એટલે થોડું કરીએ પછી પાછું બીજા જણા ખેંચીને પાછી ટાણી આમ થઈ જાય, હા માણસ દૂર કે હા ચાલો જાણે જોયું જ નથી, બધા પૂજા કરે છે સાંભળ્યું જ નથી, હે થઈ ગઈ પૂજા, હા એ મને ખબર જ નહીં, હા એ પેલા આમ જોઈને બેસી રહે, ગપ્પા મારે બીજી બાજુ ટીવી જોયા કરે, પછી નજર આ બાજુ ના કરે, એટલે એવી શ્રદ્ધા જન્મવીને આ બધી વસ્તુઓ બહુ જ મોટી છે। નારાયણની અનહદ કૃપા થાય, પણ ફિઝિકલાઇઝેશન ઓફ એટીટ્યુડ, શ્રદ્ધા વાળો માણસ શ્રદ્ધા છે માટે પગે લાગે છે, મને શ્રદ્ધા ન હોય તો એ મંદિરમાં જવું અને પેલા લોકો જેમ પૂજા કરતા એમ કરું અને ફૂલ ચઢાવું ને દૂધ ચઢાવું ને પગે લાગવું ને બધું શ્રદ્ધા ભક્તિ વાળા લોકો કરી રીતે હું કરું, એ શ્રદ્ધા છે માટે પગે લાગે છે, હું પગે લાગો છું એમ કરતા કરતા શ્રદ્ધા જન્મતી જશે, એટલે મારે મને શ્રદ્ધા થશે ત્યારે પગે લાગીશ, તો કઈ નારાયણ નવરો પડ્યો નથી શ્રદ્ધા બધા થશે એવું છે નહીં, એટલે શ્રદ્ધા જન્મવા માટે પણ જો હું ગંભીર હોઉં તો મારે પ્રયત્ન કરવો જોઈએ। અસ્તિત્વ ઉપલબ્ધવ્ય અને નારાયણ છે એવી રીતે પહેલા હું એને સ્વીકારું, તત્વભાવેન છ અસ્તિભાતિ પ્રિય સચ્ચિદાનંદ સ્વરૂપ છે મારું આત્મા છે આવું સિદ્ધાંત હું સ્વીકારું। અસ્તિત્વ ઉપલબ્ધસ્ય જેણે એકવાર અસ્થિ નારાયણ છે એમ સ્વીકાર્યો છે, નારાયણ છે એવું સ્વીકારવું એ લિપ સર્વિસ એટલે ખાલી હોઠ પકડાવવાની વાત નથી, ખબર છે એક પિતાએ પોતાના એક શિક્ષકે પોતાના વિદ્યાર્થીઓને ત્રણ વિદ્યાર્થીને ફળ આપ્યા, કહેલો આ ફળ કોઈ જુએ ના એમ ખાઈ આવો, એટલે એક માણસ જંગલમાં જઈને ખાઈને પાછો આવ્યો, બીજો કે બારણા બંધ કરીને એના રૂમમાં ખાઈ લીધું ફળ, ત્રીજો ચાર વાગે ફરતો ફરતો પછી કલાક પછી પાછા આવ્યો, પાછા આવ્યા ત્રણ જણા, બે તો ફળ ખાઈ ના એ જો પેલો ફળ પાછો લઈને આવ્યો, ગુરુજી કહે છે કે તમે બંને કે હા કોઈ જોયું નથી, હા તો જંગલમાં ચારે બાજુ મેં નજર કરી અને કોઈ જોતું નતું ત્યારે મેં ફળ ખાધું, બીજો કહે છે મેં તો અહીંયા જ બારના બંધ કરી નાખ્યા, બહાર બધું બંધ કરી દીધું, કોઈએ જોયું નથી મેં ફળ ખાધું, તે ત્રીજા કે શું થયું તે કેમ ખાધું નથી, ગુરુજી તમે શીખવાડ્યું હતું ને આસપાસ આકાશમાં વિશ્વપતિનો વાસ ચારે બાજુ નારાયણ છે તમે કહ્યું હતું,
તો પછી આ ફળ હું તો જ્યાં ખાઉં બારી બંધ કરું કે ખુલ્લી કરું, નારાયણ તો જુએ જ છે ને. તો ત્રણેય વિદ્યાર્થીઓએ શાળામાં ગુરુજીના મોઢેથી સાંભળ્યું હતું કે નારાયણ સર્વત્ર છે, અને પૂછો તો બધા બોલે, ત્રણ જણા એવું જ બોલે કે નારાયણ સર્વત્ર છે. પણ બે જણા છાના માના જઈને ખાઈ આવ્યા અને ત્રીજા એ ના ખાધું, તો ત્રણેય જણાની નારાયણ સર્વત્ર છે એ સ્વીકારમાં કે એ સમજમાં ફેર ખરો કે નહીં, બરાબર છે? આને સ્વીકાર કહેવાય. હું જે કરું કે જે બોલું કે જે કંઈ પણ થાય એમાં એ સ્વીકાર હોય કે નારાયણ છે, નારાયણ છે, નારાયણ છે, નારાયણ જુએ છે, નારાયણ સાંભળે છે, નારાયણ સૂંઘે છે, હું આવું કરીશ તો નારાયણને નહીં ગમે એ જાણી જશે. એટલે મારા પૂરા બધા વ્યવહારની અંદર આ સ્વીકાર આમ તાણાવાળાને જેમ વણાયેલો હોય કે નારાયણને શું ગમશે, નારાયણને શું ગમશે, નારાયણને શું ગમશે, તો નારાયણ છે એવું મેં સ્વીકાર્યું કહેવાય. જો નારાયણ એને ઘેર રહ્યો અને હું મને ફાવે એમ કરું, મોટા સ્વામીજી મહારાજ કે સવારના પોરના પૂજા કરી, પૂજા બંધ કરી, કબાટનો બારણો બંધ કરી, તળો મારે વેપાર કરવા ગયો કે હવે તું અહીં બેસજે, રાજવા પર આવીશ નહીં, ત્યાં મારે જે કરવું એ કરીશ દુકાનમાં કે ધંધાની અંદર, તો એ નારાયણનો સ્વીકાર નથી થયો. નારાયણનો સ્વીકાર એટલે નારાયણ મારા સર્વ વ્યવહારમાં વણાયેલો છે એનો સ્વીકાર, કે નારાયણ જુએ છે. નારાયણના ભક્ત તરીકે કે સાધક તરીકે કે શ્રદ્ધાળુ તરીકે મને આ શોભે છે, છાજે છે, આવું થાય કે એવું ના થાય. તો એકવાર એવું સ્વીકારવામાં આવે કે નારાયણ છે એ સર્વજ્ઞ છે, સર્વવ્યાપક છે, સર્વશક્તિમાન છે, તો મારા બધા જ વ્યવહારમાં એ સર્વ રીતે વણાયેલો હોય એવું થાય, આ શ્રદ્ધા છે, ક્યાં સ્વીકાર છે. અને એ સ્વીકાર એક દાડો એને મારા હું તરીકે પ્રગટ કરી આપશે. અથવા તો શાસ્ત્રસ્ય ગુરુવાક્યસ્ય સત્ય બુદ્ધ્યા અવધારણા સા શ્રદ્ધા કથતા સદ્ભિ યયા વસ્તુ ઉપલભ્યતે. હા, યયા શ્રદ્ધયા, જે શ્રદ્ધાથી વસ્તુ પ્રાપ્ત થાય છે. શાસ્ત્રસ્ય ગુરુવાક્યસ્ય, શાસ્ત્રનું વાક્ય અને ગુરુજીનું વાક્ય, સત્ય બુદ્ધ્યા અવધારણા, એકદમ ઇથમેવ એ જે કહે છે બરોબર એવું જ છે. એ મને છેતરવા નથી કહેતા કે પોતાના કંઈક સ્વાર્થને સાધવા માટે નથી કહેતા કે મને રવાડે ચડાવવા નથી કહેતા, એ કેવળ મારા કલ્યાણ માટે જ કહે છે. અને જે કહે છે શત પ્રતિશત એવું જ છે, એમાં કોઈ ફેરફારની જરૂર નથી. એમણે કહ્યું સારું છે ખરું, પણ જરા આને બદલે આમ કરીને કરીએ તો વધારે સારું, પેલું કરીએ વધારે સારું. એટલે આપણે આપણો અંદર સેન્ટ તો નાખવાનો જ હોય પાછો, અને એને એવું ને એવું સ્વીકારીને આપણી અનુકૂળતા, આપણી સગવડ, આપણું બધું સાચવીને પછી બહાર થોડું કામ કરી આપીએ. પણ આપણો બધો જ જે માળખો છે ને આગ્રહોનો, અભિપ્રાયોનો, એને ઇન્ટેક્ટ આમ બરોબર અગબગલમાં વાળી રાખીએ અને પછી એને બહારથી વધુ કે હા ગુરુજી આપજો એક બધું બરાબર છે, સરસ છે વગેરે વગેરે. તો નારાયણ એમાં કઈ ગુરુજીને છેતરવાનો સવાલ નથી. હું છેતરાયા કરું છું કે હું લાભ નથી મેળવી શકતો. તો શાસ્ત્રના ને ગુરુજીના વાક્યોમાં સત્ય બુદ્ધિ અવતારણા આમ જ છે અને સંપૂર્ણ આમ છે. એ જયારે કહે છે કે સર્વશ્રેષ્ઠ જ્ઞાન આ જ છે, આ જ મોક્ષનું સાધન છે અને બીજું નથી, તો તત્ક્ષણ મારા મનમાં સ્વીકાર જન્મે કે વાત સાચી છે, કે એક તો મોક્ષ જ પ્રાપ્ત કરવાની વસ્તુ છે માણસના જીવનમાં, મનુષ્ય માટે એક જ પ્રાપ્તવ્ય છે મોક્ષ, અને એ મોક્ષની પ્રાપ્તિનું એક જ સાધન છે જ્ઞાન, અને જ્ઞાનની પ્રાપ્તિનું એક જ સાધન છે શાસ્ત્ર, અને શાસ્ત્રની પ્રાપ્તિનું એક જ સાધન છે સદગુરુજીના મુખમાંથી ઉપદેશ. આવું જો કહેવાય તો સંપૂર્ણપણે આખી ચેનલને સ્વીકારવા તૈયાર છે કે વાત સાચી છે. હવે જયારે મારા ગુરુજી જ કહે છે તો ફાંફા મારવાની જરૂર છે. મોક્ષ સિવાયની વસ્તુઓ અને બધી વસ્તુઓમાંથી એવું સહેલું નથી હોતું કે રસ ઉડી જાય ને એવું, પણ જો એવું થાય તો ઉત્તમ વસ્તુ છે. સો કૃષ્ણ ભગવાન આપ્ત પુરુષ છે એને શ્રદ્ધા કહેવાય. વેદાંત પાછું એ લોકો એવો સ્પષ્ટ કે વેદાંત વાક્યથી જ ઉપદેશ ગુરુજી કરવા જોઈએ. ગરુડ પુરાણ વાંચનારા ગુરુજી ચાલે કે ના ચાલે, અને દેવી ભાગવત ચાલે કે ના ચાલે, કે ભાઈ અમારે તો વેદાંત એટલે વેદાંત જ જોઈએ, બીજું કશું ચાલે જ નહીં. વેદાંત વાક્ય એવા
गुरु मुखात एव गुरुजी ना मुख थी ज वेदांत ना वाक्य थी ज श्रवण थवु जो ए श्रवण ज्ञान आ बधी वस्तु में श्रद्धा ने बाकी वेदांत वाली सी वस्तु चौपड़ियो सरखी जयरे मणस मैं नाथ जात मन कसाई में भेदभाव दिखाते न हो पे तब तो वेदांत मानो तो वेदांत में तो बहुत अद्वितीय एक बधा देवता सरखा बधी नाथ जात सरखी बधा शास्त्रो सरखा तने जयरे वेदांत ज्ञान थे तरह तमाचो मारो सरखो पी तो बधो अद्वैत में वही मरवा मरवा कोण मरे कोण जन्मे त्यार तो खसू आगे અને પછી જયારે આપણે સંસ્કારની વાત કરીએ વ્યવસ્થાની વાત કરીએ ત્યારે અદ્વૈત થઈ જાય બધું વેદાંત થઈ જાય આ બધી તો અંચય સગવડિયા ધર્મ છે શ્રદ્ધાના પુરુષાહ શ્રદ્ધાવાળો માણસ જે આખી સ્કીમનો સ્વીકાર કરે છે સિલેક્ટિવલી અમુક અમુક વસ્તુ ફાવતી ફાવતી વસ્તુ કે આ સરસ છે આ સરસ છે અને બાકીને બીજા માટે આપણે માટે નહીં ના આખી સ્કીમનો સ્વીકાર આખા આયોજનનો એટલે કે આખી વ્યવસ્થાનો नारायण से शुरू कर ब्रह्म ज्ञान आत्म तरीके थे त्या सुधी आखी व्यवस्था संपूर्ण धन्यता आदर थी एवं नहीं तमने खुश करने नहीं डगले ने पगले मैंने धन्यता अनुभव थे कि वाह के सरस है भगवान की केटली कृपा है केवी कृपा है मैंने आ जुवा मब्या सांभवा मब्या गुरु जी मब्या उपदेश मब्या शास्त्र मब्या वाह के सरस है रोज ने रोज ने रोज प्रत्येक पड़े एने थत जाए कि हूं धन्य छु आ श्रद्धा है શ્રદ્ધા હોય ને ત્યારે દરેક ક્ષણે નિત્ય નૂતન એનામાં ઉત્સાહ એને માટે વધતો જાય તો આ પ્રકારની બુદ્ધિ એ શ્રદ્ધા છે અશ્રદ્ધાના હા વાત સાચી છે કે શ્રદ્ધા ન જન્મવાના કારણો ઘણા છે અને એવું જયારે હોય શ્રદ્ધા વગરના માણસો હોય ત્યારે શેમાં શ્રદ્ધા નથી અસ્ય ધર્મસ્ય આ જે આત્મજ્ઞાન રૂપી ધર્મ કહેવામાં આવ્યો એમાં જે શ્રદ્ધા વગરના લોકો છે હે પરંતપ હે અર્જુન અર્જુનનું સંબોધન છે પરંતપ એમને આગળ કહ્યું કે શ્રદ્ધાવાળા શ્રદ્ધા શબ્દ નથી વાપર્યો ભગવાને એટલા માટે પછી ટીકાકારે ઉમેરી આપ્યું કે શ્રદ્ધા હોય તો જ્ઞાન પ્રાપ્ત થાય ને મોક્ષ પ્રાપ્ત થાય એટલે શ્રદ્ધાવાળાનો મોક્ષ થાય છે એમને પરમની પ્રાપ્તિ થાય છે પણ આમાં શ્રદ્ધા ના રાખવાને શું થાય છે એ મને પ્રાપ્ત નથી કરતા અને ફરીથી ને ફરીથી સંસારના ચક્રમાં એ લોકો જન્મ ને મરણ ને જન્મ ને મરણ આયાંતિ નિરાંત દૌર્ધમુચ્ચૈહી સ્વકર્મ દૂતે ન જવે ન નીતાહા એ ઉપર નીચે પેલી રેટ ફરે ને એમ ફર્યાશ કરે છે ફર્યાશ કરે છે અને ઝડપથી ફરે છે એ ઝડપ ક્યાંથી આવે છે મોમેન્ટમ એની ગતિ ક્યાંથી આવે છે સ્વકર્મ દૂતે ન જવે ન નીતાહા પોતાના કર્મરૂપી દૂત વડે શીઘ્ર અત્યંત ઝડપથી દોરાતા કે ખેંચાતા એ લોકો ગોળ ગોળ જન્મરણ ફર્યાજ કરે છે શ્રદ્ધા વગરના લોકોની આ દશા થાય છે ભાષ્યકાર મહારાજ કહે છે હે પુનઃ અશ્રદ્ધાનાઃ શ્રદ્ધા વિરહિતાઃ આત્મજ્ઞાનસ્ય ધર્મસ્ય અસ્ય સ્વરૂપે તત્ફલે ચ નાસ્તિકાઃ પાપકારિણઃ અસુરાણાં ઉપનિષદં દેહમાત્ર આત્મદર્શનમ એવ પ્રતિપન્નાઃ અસુદ્રુપઃ પુરુષાઃ યે પુનઃ શ્રદ્ધાનાઃ અર્જુન જે શ્રદ્ધાવાળા છે એ તો જ્ઞાન પ્રાપ્ત કરીને મુક્ત થાય છે પણ અશ્રદ્ધાના જે અશ્રદ્ધાવાળા લોકો હશે એ શ્રદ્ધા વિરહિતા શ્રદ્ધા વગરના લોકો ક્યાં શ્રદ્ધા વગરના અસ્ય ધર્મસ્ય સ્વરૂપે તત્ફલે જ નાસ્તિકાહ આત્મધર્મ એનું જ્ઞાન અને ફળ મોક્ષ આ બધાને વિશે શ્રદ્ધા વગરના માણસ નાસ્તિકાહ તો ધર્મના સ્વરૂપ વિશે પણ શ્રદ્ધા નથી એટલે કે આત્મા હું છું બ્રહ્મ મારું સ્વરૂપ છે હું આનંદ ઘન છું એમાં શ્રદ્ધા નથી અને એના ફળમાં કે હું જ્ઞાન પ્રાપ્ત કરીને બ્રહ્મવેદ બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી હું બ્રહ્મ જ બની જઈશ હું આનંદ ઘન રીતે મને ઓળખીશ એમાં કોઈ શ્રદ્ધા નથી એવા લોકો હશે ભાષ્યકાર મહારાજ જરા વધારે અહીં સ્પષ્ટ છે થોડા આપ શબ્દો એટલે ગાળો જઈને કહીએ આપણે થોડી થોડી વાપરવાના મન થઈ જાય ત્યારે પછી આવી વાતો એ કરે છે નાસ્તિકાહ પાપકારીણ આ પાપીઓ છે
जो पापी એટલે મારી નાખે કોઈને હિંસા કરે ચોરી કરે આપણે પાપી કહીએ છીએ આ વિચારો એવું નથી કરતો અરે માણસ છે અશ્રદ્ધા વાળો માણસ છે કે એવું નથી કે પાપ કરે છે ચોરી કરે છે લૂંટફાટ કરે છે ગાયની હત્યા કરે છે અને બીજાની હત્યા કરે છે આવું તેવું એ બધું નથી કરતો ખાલી તમારું શાસ્ત્ર શ્રદ્ધા નથી રાખતો એના છે બીજું શાસ્ત્ર વાંચે છે એવા કઈ એને ગુનો કરી નાખ્યો છે ભાષ્યકાર મારા સ્પષ્ટતા પૂર્વક કહે છે કે વેદાંત ધર્મમાં આત્મ ધર્મમાં શ્રદ્ધા ના રાખનારા લોકો એવા વિશ્વાસ ના રાખનારા એના ફળનો સ્વીકાર ના કરનારા કેવા લોકો છે નાસ્તિકો છે દર્શન શાસ્ત્રમાં નાસ્તિક શબ્દનો અર્થ આપણે જે સમજીએ છીએ એવો નથી વ્યવહારમાં આપણે એમ સમજીએ છીએ કે ઈશ્વરનો સ્વીકાર કરે એને આસ્તિક કહેવાય ઈશ્વરનો સ્વીકાર ના કરે એને નાસ્તિક કહેવાય એવું આપણે માનીએ છીએ શાસ્ત્રોમાં વેદનો પ્રમાણ તરીકે સ્વીકાર કરે એ આસ્તિક છે વેદનો પ્રમાણ તરીકે સ્વીકાર ના કરે એ નાસ્તિક છે વેદો સિવાયના બીજા ગ્રંથો પોતાના બનાવેલા મોટા થોથાને મોટું વોલ્યુમિનસ હોય તો પણ એ શાસ્ત્રોનો સ્વીકાર કરનારો આસ્તિક નથી નાસ્તિક છે વેદ શાસ્ત્રનો સ્વીકાર કરનાર જ અને વેદમાં વેદાંત ઉપનિષદ પણ આવી જાય છે હા પાછા પેલા લોકો વેદવાળા લોકો વેદરે માને ઉપનિષદને ના માને નાસ્તિકમાં જતા રહે લોકો જે વેદમાં માને અને વેદાંતને ના માને કારણ કે વેદાંત છે વેદનો ભાગ છે ઉપનિષદ એટલે મીમાંસકોના મતે પૂર્વ મીમાંસાના મતે આમને છે ક્રિયાર્થત્વ તો વેદો છે ક્રિયાને માટે છે એટલે ઉપનિષદના વાક્યોને જે બધું હોય તે ક્રિયા માટે છે ક્રિયામાં જોડવા માટે છે અને ઉપનિષદમાં જે બ્રહ્મ જ્ઞાન આપ્યું છે તો કર્તાની સ્તુતિ માટે છે કે જો તું તો બ્રહ્મ છે યજ્ઞ કરજે એમ આપણે છોકરાને કહે ને કે રાજા બેટા છે આટલું દહીં લઈ આવજે તો એને કે રાજા થોડો છે રાજા રાણી છોકરો ના હોય તમારો મારો છોકરો થોડો રાજા હોય તો એને કે રાજા તો રાજા છે તે નથી કે સ્તુતિ કરવા કહ્યું એથી કરીને દહીં લેવા જાય એટલું જ એમ કે માણસ ખરેખર બ્રહ્મ નથી એ તો સ્તુતિ કરવા કહ્યું છે કે તું બ્રહ્મ છે માટે યજ્ઞ કર તો જરા ઉત્સાહ જન્મે એના મને યજ્ઞ કર સ્વર્ગમાં જાય એટલા માટે આ મીમાંસકોનો મત છે જુદા જુદા હેતુથી બ્રહ્મનો ઉપદેશ આપવામાં આવ્યો છે એ સ્વાર્થે પ્રામાણ્ય ધરાવતું નથી જે કહે છે શબ્દ સત્ય લેવાની જરૂર નથી વેદાંતના મતમાં સમગ્ર વેદ છે એ જ્ઞાન માટે જ છે કર્મ વિભાગ છે એ ઉપાય રૂપ છે અને જ્ઞાન વિભાગ ઉપેય છે એ ભાષ્યકાર મહારાજે ઉપદગત ભાષામાં વાત કરી કે કર્મ દ્વારા વૈદિક કર્મો દ્વારા નિષ્કામ કર્મો દ્વારા વર્ણાશ્રમ કર્મો દ્વારા જો વર્ણાશ્રમ કર્મ શબ્દ વપરાય તો નિષ્કામ શબ્દ વાપરવાની જરૂર નથી હા મારો વર્ણ આ છે ને મારો આશ્રમ આ છે હું બ્રાહ્મણ છું અને ગૃહસ્થો છું મારે આટલા કર્મ કરવાના જ હોય એ કર્મ કરવાથી મળશે શું કે કશું નહીં મળે નહીં કરવાથી પ્રત્યવાય દોષ લાગશે એટલે વર્ણાશ્રમ ધર્મનું પાલન માણસ કરતો હોય તો નિષ્કામ કર્મ આપોઆપ જ થાય છે ગૃહિણી અને ગૃહસ્થ ઘરમાં પાંચે બધાની સેવા કર કર કરે દુનિયાને ખવડાવે ને ચકલાને ખવડાવે ને પશુઓને ખવડાવે ને ગાયને ઘાસ આપે અને મહેમાનોનું સ્વાગત કરે અને દેવતાઓને માટે યજ્ઞો કરે પિત્રોને માટે તર્પણ પિંડદાન કરે આ બધું કરે છે તો એને ફળ મળશે કે ના નહીં મળે એટલે ગૃહસ્થો ફળની આશા વગર વર્ણાશ્રમ ધર્મનું પાલન કરે જ છે આપણી સંસ્કૃતિ છે આ વસ્તુ એટલે એમાં પછી નિષ્કામ કહેવાની જરૂર નથી એ વર્ણાશ્રમ ધર્મનું પાલન કરે એમાં નિષ્કામતા વણાયેલી છે એમ કરતા કરતા અંતઃકરણ શુદ્ધ થશે અને એ અંતઃકરણ આ કર્મથી ધરાઈ જશે સંતોષ પામશે બહુ યજ્ઞ કર્યા હા આવે બહુ ઉપવાસ કર્યા બહુ વ્રત કર્યા બહુ તપો કર્યા બહુ ગોદાન કર્યા બહુ સેવાઓ કરી બહુ કર્યું હવે જરા મારે મારી સાથે બેસવું છે મારે મને ઓળખવો છે મારે નારાયણને ઓળખવો છે આ દુનિયા શી વસ્તુ છે કોણ ચલાવે છે કોણે સર્જી હવે મારે જાણવું છે તો કર્મ વિભાગ આવી તૈયારી કરાવી આપવા માટે છે અને જન્મે પછી હું પૂછું છું કે હે તો કોણ છું હું કોણ છું ઈશ્વર કોણ છે જગત કોણ છે બસ એ જન્માવવાનો હેતુ કર્મ વિભાગનો હતો જન્મ્યો એટલે માણસ વેદાંતનો અધિકારી થઈ ગયો પછી એને જવાબ આપવા માટે વેદાંત છે એટલે કે કર્મ પણ સ્વતંત્ર રીતે સ્વર્ગમાં લઈ જઈને પુરુષાર્થની સિદ્ધિ કરવા માટે નથી કર્મ પણ અંતઃકરણને શુદ્ધ કરીને એનામાં જિજ્ઞાસા જન્માવવા માટે છે
માટે એક સાધન રૂપથી એક સાધ્ય રૂપથી પણ બંને મોક્ષની પ્રાપ્તિમાં જ લાગેલા છે. સમગ્ર વેદનો હેતુ મનુષ્યને એના જીવનનો પરમ પુરુષાર્થ મોક્ષ સિદ્ધ કરાવી આપવાનો જ છે. આવું જે માનનારા છે આસ્તિક છે, આવું ના માનનારા વેદને મૂકીને વેદ ભગવાનને ચોખા ચડાવતા હોય તો એ નાસ્તિક છે. ઈશ્વરને તો ચડાવતા જ હોય, ઈશ્વરને તો પૂજા કરતા જ હોય અને વેદ ભગવાનને કરતા હોય, તો પણ જો વેદને જીવ બ્રહ્મના ઐક્ય માટે પ્રમાણ ન માનતા હોય તો એને શાસ્ત્રમાં દર્શન શાસ્ત્રમાં નાસ્તિક કહેવામાં આવે છે. એ પાપી નથી. હા, એ કોઈ પણ જેને આપણે સમાજમાં કે વ્યવહારમાં કે શાસ્ત્રમાં પણ પાપ એવા પાપ નથી કરતો, પરંતુ એ વેદોને નો સ્વીકાર પ્રમાણ તરીકે નથી કરતો. એટલે મહારાજ કહે છે નાસ્તિકાઃ પાપકારિણઃ, આ તો પાપીઓ જ છે. એટલે એમાં કોણ પણ આવી ગયા તમે સમજી લેજો. એટલે વૈદિક ધર્મ સિવાયના, વેદાંત ધર્મ સિવાયના જે કોઈ થયા ને, જે કોઈ સંપ્રદાયો, જે કોઈ હોય, અને જો વેદને લઈને ચાલે છે બધા સંપ્રદાયો, એમની પાસે ગ્રંથો નથી, મૂળ ગ્રંથો. એટલે એ આપણા જ ગ્રંથો, ઉપનિષદો, બ્રહ્મસૂત્રો પર હમણાં કોઈક લખાવે છે, આપણા એક વિદ્વાન લખે છે બ્રહ્મસૂત્ર પર ટીકા, અને દ્વૈત પરખ, આમ રામાનુજ વગેરે શ્રી બધા ભાષ્યો લખેલા જ છે. પણ અત્યારે પણ અત્યારના સંપ્રદાયવાળા લોકો પણ આ કામ કરાવી રહ્યા છે. એટલે આ જ ગ્રંથ ઉપર છે માટે પ્રમાણ છે એવું ખરું? આ જ ગીતા ઉપર આ અધ્યાપન એ લોકો કરે છે, ઉપનિષદોનું કરે છે, ને નચિકેતાનું ચિત્ર ત્યાં મૂક્યું. બધે આપણા લોકો ત્યાં આપણું નચિકેતા જ ત્યાં છે. યમરાજ આ જ કથા છે, ના જ ચિત્રો છે, ના જ ફોટા છે, ના જ મૂર્તિઓ છે. સો એવું છે માટે પ્રમાણ છે, એનો સ્વીકાર કરવો, એનો આદર કરવો, ત્યાં દર્શન કરવા જવું એ પ્રમાણ છે ના? એ એટલે જુઓ કેટલું બધું આપણને ધોખામાં કે છેતરપિંડીમાં નાખી શકાય એવું છે. છેતરાઈએ તો આપણો ગુનો નથી કદાચ, પણ ગુનો છે કારણ કે આપણને બહુ બહુ દીવા જેવું ચોખ્ખું કહીને કહેવામાં આવે છે. પણ એ વસ્તુઓને સમજવા માટે, કારણ કે ચળકાટ અહીં નથી, ચળકાટ બીજે છે, અને એટલા માટે પછી આપણે ફંટાઈ જઈએ છીએ. તો અત્યંત સ્પષ્ટતા કે વેદ અને વૈદિક ધર્મ બ્રહ્મને આત્માના ઐક્યનું જ્ઞાન કરાવવા માટે છે, અને એ જીવનનો પુરુષાર્થ છે. આવી સ્પષ્ટ સમજ અને સ્વીકાર એટલે કે મારું જીવન એને જ વરેલું હોય, આનું નામ આસ્તિકતા છે. એ સિવાયના પાપીઓ છે. જુઓ પાપનો અર્થ આપણે કયો? ધર્મશાસ્ત્રથી વિરુદ્ધ, એને તો પાપ કહીએ છીએ, અધર્મનું આચરણ કરવું તે. પરંતુ યોન્યથા સંત મહાત્માનું અન્યથા પ્રતિપદ્યતે, કેમ તેના ન કૃતમ પાપમ ચૌરેણ આત્મા પહારેણા. તો સરસ સુજાતીયમાં કહેવામાં આવ્યું કે અહ અન્યથા સંત મહાત્માનું અન્યથા પ્રતિપદ્યતે. ભાષ્યકાર મહારાજ અમને પાપી કયા, તે પાપીને જસ્ટિફાય કેવી રીતે કરવા, એને પાપી કેમ કહેવાય? તમારું વેદ વૈદાન તમારું પ્રવચન સાંભળે તો એ પાપી ના કહેવાય, અને અમારું પ્રવચન સાંભળે પાપી કહેવાય? તો એને જસ્ટિફાય કેવી રીતે કરીશું? તો શાસ્ત્ર કહે છે યહ અન્યથા સંત મહાત્માનં અન્યથા પ્રતિપદ્યતે. એક પ્રકારનો જે આત્મા છે જે એને જુદા પ્રકારનો જાણે છે. જેમ કે એક શેઠ છે, એ પોતે પોતાની દીકરીને માટે એટલું વાત્સલ્ય ધરાવે છે અને સરળ માણસ છે. સીધા સાદા સરળ કપડાં પહેરીને પોતાની દીકરીને ગાડીમાં બેસાડીને ડ્રાઈવ જાતે કરીને એ સ્કૂલમાં મૂકવા આવે છે, સાંજે સમયસર લેવા આવે છે. એક દાડે છોકરી બસમાં આવી, એને કોઈ પૂછે છે તો ડ્રાઈવર નથી આવ્યો. તો બાપ જે શેઠ છે મોટો, અને જે પ્રેમાળ છે, દીકરીની સેવા કરે છે, એને ડ્રાઈવર કેવો, એનું અપમાન ખરું કે નહીં? ખરું કે નહીં? સચ્ચિદાનંદ આત્માને અસત મરવા વાળો કેવો, અચિત જડ કેવો, અને આનંદ દુઃખ સ્વરૂપ કેવો, એ આત્માનું અપમાન કરું કે નહીં? બરાબર છે. મોટો માણસ ધનવાન જે બહુ દાન કર છે, કે ભિખારી છે, ડોનેશન માંગવાની પડે હોય, ધારો કે ધનવાન પુરુષ પોતે કે હું મારે 1 કરોડ આપીશ, તમે લોકો 1-1 લાખ આપો, તમે 1-1 હજાર આપો, એ માંગવાની કહે છે, ભિખારી માંગવાની પડે છે. એવું કહીએ તો એનો અનાદર થયો કે નહીં, પાપ થયું કે નહીં?
એટલે આત્માને અન્ય રીતે જાણવો, યહ અન્યથા સંતમ આત્માન અન્યથા પ્રતિપદ્યતે, એક પ્રકારે છે એને બીજા પ્રકારે જાણે છે. કેમ તેન ન કૃતમ પાપમ, એને કયું પાપ નથી કર્યું. કેમ ચોરેણ આત્મા પહારેણ, આત્માનું જ અપહરણ કરી નાખ્યું છે, એ ચોર છે. એને પોતાના આત્માને જે છે જાણવાને બદલે ખોટો જાણ્યો છે અને આખું જીવન એના પર નિર્ભર છે. એટલે એક તો આત્માને ન જાણવો કે ન સ્વીકારવો એ પાપ શાસ્ત્રો એ કયું માટે થયું. બીજી વાત, માણસ ચોરી કરે છે કે જેને આપણે પાપ કહીએ છીએ, બરાબર, કોઈને મારી નાખવો, કોઈનો લઈ લેવો, કોઈ સ્ત્રીનો જડે ભગી વ્યભિચાર કરવો, કોઈની પત્નીને પગાડી જવી વગેરે વસ્તુઓ જેને આપણે વ્યવહારમાં પાપ કહીએ છીએ. આવો પાપ કરવા માણસ પ્રેરાય છે. શાથી માણસ ચોરી કેમ કરે છે, માણસ વ્યભિચાર કેમ કરે છે, દુરાચાર કેમ કરે છે, દારૂ કેમ પીએ છે, જુગાર કેમ રમે છે, કેમ આવું બધું કરે છે, એનું કારણ શું, સાથે કરતો છે એવું. અમને શી ખબર અમે ક્યાં ચોરી કરીએ છીએ, આ જવાબ ખરો કોઈ નથી આવડતો. આવડતો એવો થયો કે અમને ખબર નહીં, કારણ કે અમે તો ચોરી કરતા જ નથી ભાઈ, હા, એટલે અમને નથી ખબર કે પેલો કેમ કરે છે. જુઓ, માણસને ધન કાં તો નથી માટે જોઈએ છે, કાં તો ધન છે પણ સંતોષ નથી માટે જોઈએ છે. ધન શું કરશે, અન્ન વસ્ત્ર રહેઠાણ આપશે, બરાબર, જરૂરિયાત જેટલા ને પછી જેટલા મારી જોઈશે એટલા વધારે મને, એટલે કોને આપશે અન્ન વસ્ત્ર અને રહેઠાણ, એની જરૂર કોને છે, આ શરીરને છે. હું શરીર છું, હવે વેદાંતિ તરીકે મારે એવું તો ના જ કહેવાય, ભલે અંદર જે કરવું એ જ કરવું, બહાર કહેવાય તો નહીં કે હું શરીર છે, કેવું જ પડે, હું તો આત્મા છું, હું શરીર નથી. જુઓ, શરીરને આત્મા જે માને છે એને શરીરના રક્ષણ પોષણ સંવર્ધન માટે જે છે એના કરતા વધારે જોઈએ છે, એ એટલું ન્યાયથી મળે એટલું મેળવે છે, એટલું પણ ઓછું પડે છે, પછી અન્યાયથી મેળવવા જાય છે. ભોગ શરીરને જે આત્મા માને છે, શરીરને માટે જેને ભોગ ભોગવવા છે, ભોગ માટે ન્યાયપૂર્વક જેટલું મળે છે એટલું મેળવે છે અને ભોગવે છે, અને પછી જયારે યયાતિને ભોગની ઈચ્છા પૂરી ના થઈ તો દીકરાને કહે છે ભાઈ તારી જુવાની આપ, ભાઈ તું બાપ થઈને તને સંતોષ ના થાય તો દીકરાની જુવાની મંગાય, એને ભોગ નહીં ભોગવવા હોય, એ પાપ જ કરો ને, તે દીકરાને વંચિત રાખ્યો ભોગથી. કેમ, કારણ કે હું શરીર છું તો જ થાય ને. આવું કોઈને મારી નાખે છે માણસ, કેમ મારી નાખે છે, કારણ કે એણે મારા ઘરમાં આવીને મારી પત્ની જોડે વ્યભિચાર કર્યો, માનો કે એણે મારા છોકરાને મારી નાખ્યો, એ મારું લઈ ગયો તો હું એને મારીને બતાવી દઈશ. મારો છોકરો એટલે આ શરીરનો જન્મ આપેલો ને, તો શરીર હું હોઉં તે મારો છોકરો હોય, અને તો પેલો દુશ્મન હોય. આ શરીર હોય હું તો પેલો મારો દુશ્મન છે. આ એક ઘડો છે, આ બીજો ઘડો છે તો દુશ્મન છે, પણ આય માટી છે ને આય માટી છે તો દુશ્મની ક્યાં રહી. એટલે બંને જો જાણતા હોય કે આપણે માટી જ છીએ તો દુશ્મની ના હોય તો કોઈ કોઈને મારવા ના જાય, પણ મારવા જાય છે. આ કે છે કે હું નાનો પડું છું, આ કે છે મોટો પડું છું, ખબર પડી દઈશ તારે, મને અથડીને જાય છે. આ બિચારો જતો હતો રસ્તામાં, હવે જરા આમ લથડ્યું ખાઈ ગયો, અથડાઈ ગયો, તેમાં તો આ તૂટી પડ્યો, ખબર નથી પડતી મને અથડાય છે, જરા હું તો ઘડું લ્યું અને મારું અથડામાં નીકળ્યું છે, સમજેશ તું તારા મનમાં, ખબર પાડી દઈશ તને, એક તારા પર દઈશ ને તો તારો ભૂક્કો નીકળી જશે. કેમ એને કર્યું એવું, કારણ કે હું આ ગળાની દિવાલ છું અને તું પણ આ ગળાની દિવાલ છે, બરાબર છે. તો આત્માને ન જાણવાને, હું તરીકે ન જાણવાને કારણે, અને દેહ મન બુદ્ધિરૂપી સંઘાતને હું તરીકે જાણવાને કારણે, એની જરૂરિયાતો પૂરી કરવાના ન્યાય શાસ્ત્રોચિત ધર્મને અનુરૂપ પ્રયત્ન કર્યા પછી પણ સંતોષ ન થવાને કારણે એ ન્યાયની બહારના, ધર્મની બહારના, શાસ્ત્રની બહારના માર્ગોથી ઈચ્છાઓ પૂરી કરવા જાય છે, જેને આપણે પાપ કહીએ છીએ, બરાબર છે. એટલે એક તો આત્માને ન જાણવો એ જ પાપ છે, આત્માનું અપમાન થાય છે એમ કરવાથી એ પહેલું પાપ છે, પણ
આપણે જેને પાપ કરીએ છીએ બધા પાપ પણ આ મૂળભૂત પાપમાંથી જન્મે છે. અને એટલા માટે ભાષ્યકાર મહારાજ કહે છે કે આ પાપીઓ છે. બીજી જગ્યાએ જવાનું મન કેમ થયું? સરસ ખાવાનું મળે છે, સરસ પાર્ટી મળે છે, સરસ બધી વસ્તુઓ મળે છે. ઇન્દ્રિયોના ભોગ માટે કે બીજું કશું? તો ઇન્દ્રિયોના ભોગમાં અસુર ભાષ્યકાર મહારાજ કહે છે પાપકારીણ અસુરાણ ઉપનિષદમ. આ અસુરો નો ઉપનિષદ છે, આવશે છાંદોગ્યમાં, આ અત્યારે આઠમામાં છે. વિરોચન અને અને ઇન્દ્ર પ્રજાપતિ પાસે ગયા. પ્રજાપતિ ઉપદેશ આપ્યો કે તમારી જમણી આંખમાં દેખાય છે બ્રહ્મ છે. બે જણ એકબીજાની આંખમાં જોયું, કોણ દેખાય છે? પોતાનું પડછાયા. બસ આ દેખાયો ને આ બ્રહ્મ છે. તો વિરોચનભાઈ તો પહોંચી ગયા અસુરોને ત્યાં. એ આત્મા એવો મહૈય, આત્મા શરીર જ આત્મા છે, શરીરની પૂજા કરવી જોઈએ, શરીરનો આદર કરવો જોઈએ. અક્કલ એટલી ના ચાલે કે મારું શરીર જો આત્મા હોય તો પેલાનું શરીર કેમ નહીં? એ પૂજા કરે હું લઉં એવું શા માટે? બધા પોતપોતાના શરીરની પૂજા કરે, કાં તો બધા બધાના શરીરની પૂજા કરે, એનું નામ જ અસુર ને, તેવું સૂજે નહીં એને. એટલા માટે આ લોકો પેલા મમ્મી બનાવે છે ને, શું પેટી મૂકતા હતા અને બધા પદાર્થો મૂક્યા આપે અંદર, ખાવાના પીવાના પહેરવાના ઓઢવાના સરસ મજાનું સજાવીને મૂકે, કારણ કે શરીર આત્મા છે. તો શરીરને આત્મા જુઓ, વેદાંતના શાસ્ત્રનો કે ધર્મનો કે સિદ્ધાંતનો સ્વીકાર ના કરનારાઓ શરીરને આત્મા માનનારા છે જ. એ ભલે નથી બોલતા કે હું શરીર આત્મા છે, એ બોલતા નથી, પણ શરીર સિવાયના આત્માને ન સ્વીકારી શકનારા કે ન સ્વીકારનારા આ જે છે એ બધા જ લોકો જાણે કે અજાણે શરીરમાં આત્મબુદ્ધિ કરીને જ બેઠા છે. વ્યવહાર કોને? નાક કોને? મારી નાકમાં લગ્ન છે તે નાક કોને? આત્મા કોને? ના ફરી એ પણ ન સમજાતું હોય તો એવું આ બધા શબ્દ આપણે વાપરીએ છીએ, જરૂરી નથી કે સ્પષ્ટ થાય. જો માને બાપના શરીરમાંથી આ શરીર જન્મ્યું છે, માને બાપ બ્રાહ્મણ છે માટે આ શરીર બ્રાહ્મણ છે. આમ એક ટાંકડી મારી લોહીનું ટીપું કાઢો એ બ્રાહ્મણ છે લોહીનું ટીપું, અરે ચામડી ઉતરડો ને એ બ્રાહ્મણ નથી. આ શરીરમાંની કોઈ વસ્તુ બ્રાહ્મણ નથી. માત્ર હું બ્રાહ્મણ છું એવા સંસ્કાર આપવામાં આવે અને વર્ણાશ્રમમાં જોડવા માટે, જેથી કરીને કંઈક કર્તવ્યનું પાલન કરે શાસ્ત્રોક્ત અને આગળ ચાલે. પણ જન્મ્યું શરીર છે મા બાપના શરીરમાંથી, બ્રાહ્મણ હોય તો શરીર બ્રાહ્મણ છે, નહીં કે હું. અને એના ધર્મોનું પાલન કરવું એ મારું કર્તવ્ય છે, કરવું જ જોઈએ. એમ કરતા કરતા જ હું આગળ તૈયાર થાઉં છું. પણ એક દાડો તો આવે ને એવો, જયારે નારાયણે કૃપા કરી છે અને શાસ્ત્રોને મહાત્મા આપ્યા છે, ત્યારે તો પછી આગળ ચાલીએ કે આટલો જ હું છું કે આગળ શું? આજ તો જ્ઞાતિના સમૂહ લગ્નમાં જવું અને સંતોષ મેળવવો એ જ મારું કર્તવ્ય છે, કે મારો હું એ જરા શરીર કરતા જુદો પણ ખરો? શરીર જ હું છું? ના ના, હું શરીર ક્યાં છું? હું ચૈતન્ય છું. તો શરીરના ધર્મોથી હું જરા ખસી શકું અને આ બધા માટે પ્રયત્ન કરવો પડશે. હા, જાતે નહીં થાય. પૂજ્ય સ્વામીજી મહારાજ કહે છે વન હેઝ ટુ ટેક એન ઇનિશિયેટિવ. માણસે જે જે કંઈ કે સાંભળે છે એ સમજવા માટે, જે જે સમજે છે એને જીવનમાં લાવવા માટે સભાન પ્રયત્ન કરવો પડશે. કે બિલીનું ઝાડ જોવે એટલે તરત મન થાય, અને ભાઈ સોમવતી માસ છે, મહાદેવનું મંદિર છે, નર્મદાનો કિનારો છે અને બિલીનું ઝાડ છે. આપણે 1,000, 1,00,000 જ કરોડ 1,000 જો કરવા, 1,00,000 બિલી બધા લગાડી દે ઝાડ પર, ચલો બિલી તોડલાવો, ચલો બિલી તોડલાવો. માણસો ચડશે કે તો બજારમાંથી ભાડુથી માણસ લાવીશું, પૈસા આપીશું, 1,00,000 પેલી તોડાવી કાઢીએ અને 1,00,000 પેલી ચડાવી દઈએ. કે બસ, કારણ કે હું બ્રાહ્મણ છું, કારણ કે અમારે ત્યાં તો ચડાવતા જ આવે છે. એવું નહીં કે હું આજે ચડાવું છું, વર્ષોથી અમારે તો એવું છે કે સોમવતી અમાસ હોય ને અમે ચડાવી દઈએ. એ અમે એટલે કોણ? આ અમે બદલાતો રહે છે. અમે દર વખતે અમેની ઓળખાણ જુદી હોય છે, એટલે કયો અમે બોલે છે એ પાછું ઓળખવું પડે. અમે એટલે કયો અમે? એ અમે એટલે અમારા કુટુંબનો અમે, કે અમારા પરિવારનો, કે અમારા નાતનો, કે ગોળનો, એ અમે. અહીં જે અમે છે
અમે હું વધતા હું વધતા હું એટલે અમે એવું ને અમે એટલે કમસે કમ ત્રણ તો જોઈએ જ કારણ કે સંસ્કૃતમાં તો દ્વિવચન પણ છે એટલે બે નહીં ચાલે એટલે હું વધતા હું થાય અને પછી ઉમેરાય તો અમે થાય અહીં અમે એટલે એ આ નાતનાઓનો સરવાળો છે આ આ સંસ્કાર વાળાનો સરવાળો છે શું છે અને અમે એટલે એક એક હું થઈને અમે થશે તો અહીં જે હું છે એ સાધક હું વધતા સાધક હું વધતા સાધક હું વેદાંતિ હું વધતા વેદાંતિ હું વધતા વેદાંતિ હું કે આત્મા હું વધતા આત્મા હું વધતા આત્મા હું એવા છે કે ના અમે તો ના અમારે તો અમારે નાતમાં તો એવું જ હોય અમારે તો બધા ના ચાલે માતાજી અમારા સમાજમાં આવું જ કરવું પડે અમારે તો અહીંની બહાર બસમાં બેસીને અમદાવાદ પહોંચીએ પછી કે અહીંયા અહીંયા એ જ હોય આ હુંની ઓળખાણ બદલાય ને થોડી થોડી કેવું થાય છે કે ના અમે તો આમ જ અમે તો તેમ જ તો આ દેહ માત્ર આત્મદર્શન એવા પ્રતિપન્ના હું મારી ઈચ્છા ભલે સ્વીકારું કે અત્યારે મારે એવું યોગ્ય છે જરૂરનું છે મારી પાસે અપેક્ષિત છે કે મારી નાથવાળા પ્રવચન માટે કહેવા આવ્યા છે અને મારે કરવું જોઈએ ચાલો નાથનો ઉદ્ધાર થશે તો હું મારી સ્વતંત્રતા સ્વીકારું છું મારી સ્વતંત્રતા છે કે દેહમાં અહમ બુદ્ધિ કરવી કે ના કરવી મારી સ્વતંત્રતા એમાંથી હું ખસી શકું છું મારી સ્વતંત્રતા સ્વીકારું છું તો એવું નથી કે કઈ મહાત્માઓ આત્માને આત્મા સમજણ શરીરનો કોઈ વ્યવહાર જ ના કરે એવું બધું એ સ્વતંત્ર હોય એટલું ભિખારીનો વેશ અભિનેતા કરે અને ભિખારીનો વેશ ભિખારી કરે તે ખરો કે નહીં ભિખારી ભીખ માગે અને અભિનેતા ભીખ માગે તે ખરો કે નહીં કયો ફેર અભિનેતા વેશને પહેરવા અને કાઢવા સ્વતંત્ર છે બસ ભિખારી કાઢે કે ના કાઢે એ ગમેલો વેશ કાઢે ને અને ગમેલો રાજાનો વેશ પહેરે તો ભીખ જ માગે ભિખારી તમે રાજાનો વેશ પહેરી નાટકમાં મોટી મોકલી આપો એ ભીખ જ માગે કારણ કે ભિખારી જ છે એટલે હું વ્યવહાર કરું ત્યારે મારી સ્વતંત્રતા હોય કે હું સ્વતંત્રતાથી આ વ્યવહાર કરું છું સ્વતંત્રતાએ મારી એ ઓળખાણનો વિડ્રો કરું છું તો પોષાય જે જરૂર પડે કરી શકાય પણ જયારે એવું ના હોય અને શરીર આત્મા હોય ત્યારે અસુરાણામ ઉપનિષદમ આ અસુરોનું ઉપનિષદ છે અસુરોનું શાસ્ત્ર છે અસુરોનું જ્ઞાન છે દેહ માત્ર આત્મદર્શનમ એવ પ્રતિપન્ના હા શરીરો જ આત્મા છે શરીર આત્મા છે આપણે એવું માનીએ કે ભાઈ ખવડાવવું પડે થોડો વખત ગુરુજી કહે કે હમરે મહાત્મા લોગ હોતે હૈ સાડે ત્રીસ ઘંટે કે રાજા હોતે હૈ આધા ઘંટો ઝોલી લેકર નિકલના પડતા હરિહર કરને કે લીએ તો અડધો કલાક એ ભીખ માગવા નીકળે છે તો શરીરને આત્મા માની નીકળતા હશે કે સચ્ચિદાનંદ આત્માને આત્મા માની નીકળતા હશે શરીર માટે નીકળતા હશે તો એ અસુર જ થઈ ગયા ના એ અસુર નથી થઈ ગયા કારણ કે સ્વતંત્રતાથી વેશમાં પ્રવેશ કરે છે સ્વતંત્રતા વિડ્રો કરે છે આ તો દેહ માત્ર દેહ માત્ર આત્મદર્શન એવ પ્રતિપન્ના હા આ તો ચોવીસે કલાક શરીર નિશ્ચિંતા થાય હિરણ્યકશિપુ ને હિરણ્ય શું છે પેલો હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ એકનો સોનાનો પલંગ અને એકની સોનાની આંખો સોના એને આંખોમાં સોનું જ ચારે બાજુ સોનું લોંગરી મહારાજ કહે કે ઉશિકા લે છે ચાવી મૂકીને સુવે ને તિજોરીની હિરણ્યકશિપુ જ કહેવાય બધા વગેરે એટલે એટલે દેહ માત્ર આ શરીર જ આત્મા છે આત્મા શરીરની જ પૂજા કરો શરીરનો જ આદર કરો શરીરને ખવડાવો પીવડાવો પહેરાવો ઓઢાવો શણગારો શરીરનો વટ પાડો બસ એ જ મારો વટ છે પ્રતિપન્ના હા મહારાજને સંતોષ નથી થતો અસુતરૂપ અસુ એટલે પ્રાણ અસુષુ એવ રમંતે તે અસુરાહા અસુ એટલે પ્રાણ પ્રાણ એટલે પ્રાણથી ચાલતી ઇન્દ્રિયો ઇન્દ્રિયોના વિષયોના ભોગમાં જ જે રમણ કરે છે તે અસુર છે સુયે કે ચાત્મ હનોજના હા ઈશાવાસીમાં કહેવામાં આવ્યું અસુરાહા આ અસુરો છે જે લોકો વિષયના ભોગમાં જ રમણ કર્યા કરે છે ધર્મથી હા ધર્મથી પણ આમાં કે અધર્મની વાત નથી અશાસ્ત્રની શાસ્ત્ર વિરુદ્ધની વાત નથી ધર્મથી પણ ધર્મને અનુસરીને સકામ કર્મો કરે છે કર્મના ફળો મેળવે છે અને ફળના રૂપે ભોગોને
धर्म ने अनुकूल रीते भोगवे छे, कशो खोटो धंधो नहीं करता। એમને આપણે અસુર એટલે માથે શિંગડા ઉકેલ અસુર કહેવાય, અસુર એટલે મોટા દાંત વાળા હોય તો અસુર કહેવાય, અસુર એટલે હાથમાં તલવાર કપડા ઊંધા જતા પહેર્યા હોય એને કરાળ હોય અને બધા મારી નાખે એને અસુર કહેવાય, યજ્ઞમાં હડકા નાખે એને અસુર કહેવાય, કે ના ના એ તો ઓળખાય કે અસુર છે, આપણને ખબર પડે કે અસુર છે। આ તો એવા અસુર કે આપણને ખબર જ ના પડે કેવા છે। અસુર રમંતે એ પ્રાણમાં કે વિષયોના ભોગમાં જ ભલે ને વકરું હોય તો શું હકનું છે ને, મને મહેનત કરીને કમાઈને આટલું બધું મેળવ્યું છે, બધું મારે જ ખાઈ જવાનું, મારી જરૂરિયાત કે શરીર ચલાવવા જેટલું હું વાપરું ત્યાં સુધી વાંધો નથી, એનાથી વધારે ના આવ્યું ભલે મારું કમાયેલું હોય, નીતિથી કમાયેલું હોય, ધર્મથી કમાયેલું હોય તો પણ હું અસુર છું। બરાબર, અસુરૂપઃ જે ઇન્દ્રિયોના ભોગમાં જ રાચનારા હોય એને સંતોષ આપનારો હોય એવા પુરુષાહ એ અશ્રદ્ધાળુ પુરુષો છે। ભાષ્યકાર આગળ કહે છે, પરંતપ અપ્રાપ્ય મા પરમેશ્વરમ મત્પ્રાપ્તૌ નૈવ આશંકા ઇતિ। મત્પ્રાપ્તિ માર્ગ સાધન વેદ ભક્તિ માત્રમ અપિ અપ્રાપ્ય ઇત્યર્થઃ। હે પરંતપ, પરંતપનો અર્થ કરે છે સંબોધયન, પરાન અશ્રદ્ધાધીન શત્રુન તાપયન, પરાન શત્રુન તાપયતી પરંતપઃ, શત્રુને જે તપાવે છે એને પરંતપ કહે છે। પણ અહીં કોણ છે અશત્રુ, અશ્રદ્ધા વગેરે શત્રુનો જે તપાવે છે એને કાઢી મૂકે છે એને પરંતપ કયો। તાપયન બ્રહ્મજ્ઞાને શ્રદ્ધામ કરતું યોગ્ય સી અર્જુન, તો પરંતપ છે। અશ્રદ્ધા જન્મે તારામાં થોડી ઘણી, તો એને તું તપાવીને બહાર કાઢી શકે છે, અને બ્રહ્મ જ્ઞાનમાં શ્રદ્ધા કરવાને તો યોગ્ય છે, ન તો અશ્રદ્ધા અભિભૂત એત પંક્તૌ નિવેશનમ ઇતિ સૂચયતે। અશ્રદ્ધા કરીને પેલા અસુતૃપઃ ને પાપકારીણઃ ને દેહાત્મદર્શીનઃ એમાં તારો નંબર લાગી જાય એને લાયક તું નથી, તું તો એને લાયક છે કે શ્રદ્ધા કરીને બ્રહ્મજ્ઞાનને પ્રાપ્ત કરે, એવું સૂચવવા માટે પરંતપ સંબોધન કર્યો। અપ્રાપ્ય માં પરમેશ્વરમ, એ મને પરમેશ્વરને તો પ્રાપ્ત કરતા જ નથી, નૈવ આશંકા મત પ્રાપ્તો, મને પ્રાપ્ત કરે તો શંકા ના કરવી, મને પ્રાપ્ત તો નથી જ કરતા, અરે એટલું તો જવા જ દો। મત પ્રાપ્તિ માર્ગ સાધન ભેદ ભક્તિ માત્રમ અપિ અપ્રાપ્ય, મને પ્રાપ્ત કરવાનું સાધન એવી ભેદ ભક્તિ કે હું જુદો ઈશ્વર જુદો, એવી ભક્તિ શુદ્ધ એમને પ્રાપ્ત થતી જ નથી। કેમ એવું કહેવું પડ્યું, કારણ કે જો ભેદ ભક્તિ પણ પ્પ્ત થશે ને તો આજે નહીં તો કાલે નારાયણ પ્રાપ્ત કરશે ભક્તિ આગળ ચાલતો ચાલતો, પણ આ તો કોઈ દળ પ્રાપ્ત નહીં જ કરે, વિષયોમાં રમનારો માણસ, ઇન્દ્રિયોમાં રમનારો માણસ, અને જવાને ક્યાંય કશું કરવા માટેની ફૂટપટ્ટી ગઈ કે સરસ છે હા કેવું આમ તો વિષયો જ એનો એની પસંદગીનો માપદંડ હોય કે ધોરણ હોય। આ જે લોકો છે એ તો કોઈ દાડો મને પ્રાપ્ત નહીં કરે, એટલે કેટલી બળતરા થતી હશે મહારાજના એટલે પોતાની અંદર કે આવા પાપી લોકો, આટલા અસુતરૂપ લોકો, એ તો કોઈ દાડો મને મારી ભક્તિને સુધા પ્રાપ્ત નહીં કરે। એ ભલે ત્યાંથી ચોખા ચડાવતો હોય, ફૂલ ચડાવતો હોય, અર્ચના કરતો હોય, ગમે તે કરતો હોય, ઘંટ વગાડતો હોય, આરતી ઉતારતો હોય, ગમે એટલું ડોનેશન આપતો હોય, ગમે તે કરતો હોય, આ માણસ છે જે વેદ શાસ્ત્રને કે જીવ બ્રહ્મના ઐક્યના પ્રામાણ્યને સ્વીકારતો નથી, તે બીજું જે કરતો હોય તે એ માણસ કોઈ દાડો મને કે મારી પ્રાપ્તિના સાધનને પણ પ્રાપ્ત કરવાનો જ નથી। અપ્રાપ્ય અર્થ એ પ્રાપ્ત કરતો જ નથી। ઓમ બરાબર ચાર સાડા પાંચ ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે। ઓમ શાંતિ શાંતિ શાંતિઃ। શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદే ભગવંતૌ પુનઃ પુનઃ ઈશ્વરો ગુરુરાત્મેતિ।
मूर्ति भेद विभागिने व्योम व्याप्त देहाय दक्षिणा मूर्तये नमः। ओम शांति शांति शांति। हरिः ओम श्री गुरुभ्यो नमः। हरिः ओम।